સ્લાઇડ વિઝિબલ છે ને? हाँ हाँ प्रभु। મારો વોઇસ ક્લિયર છે? કન્ટિન્યુ हाँ કરું ને? हाँ हाँ। ઓકે, થેન્ક યુ. તમારું બધાનું સ્વાગત છે. વેલકમ. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું હાર્દિક સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા, કારણ કે 8મું ચેપ્ટર એટલે ઓલમોસ્ટ આપણે 50% આજે નહીં પણ 50% થી થોડું ઓછું, 9મું ચેપ્ટર ફિનિશ કરશું તો 50%, પણ 8મા ચેપ્ટર સુધી પણ પહોંચવું એ ખૂબ સુકૃતિઓ હોય, સંતો મહંતોના આશીર્વાદ હોય અને પૂર્વજન્મોના સારા કર્મો હોય, ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ હોય તો એ શક્ય બને છે. તો તમારો બધાનો આભાર. થેન્ક યુ સો મચ. શરૂઆત કરીએ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરી અને એમની અનુકંપા માટે આપણે વિનંતી કરીએ કે તમે અમારા ઉપર કૃપા કરો કે આ જ્ઞાન હું તમને સમજાવી શકું અને તમે બધા આ જ્ઞાનને એક્સેપ્ટ કરી શકો, સમજી શકો, ગ્રાસ્પ કરી શકો. અર્જુનજી ભગવાનના શાશ્વત ભક્ત, એમના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજી ના ચરણ કમળમાં આપણે વંદન કરીએ. દયા પતાકા સ્વામીજી મહારાજ રામાનિષ્ઠદાસ પ્રભુ દ્વારા આપણને આ જ્ઞાન મળી રહ્યું છે. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સાગર રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સાગર લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનો સુતે દેવી પ્रणमामि हरि प्रिय वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. हरे कृष्ण। हरे कृष्णा जयेंद्र जी, वेलकम प्रभु. हरे कृष्ण બધાને. હરે કૃષ્ણ મારા. થેન્ક યુ. સવારનો સમય ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. 8 વાગ્યા બધાને જનરલી કામ, જોબ, ગૃહિણીઓને તો ખૂબ કામ હોય, બધી માતાજીઓને, છતાં પણ સવારમાં સમય આપણે ભગવાનના ગુણગાન ગાવા માટે કાઢીએ છીએ. એ ભક્તના લક્ષણો છે. ભક્તનું પહેલું લક્ષણ છે કે એ ભગવાનના ગુણ, ભગવાનનું નામ, ભગવાનની લીલાઓ, ભગવાનના ઉપદેશો સાંભળવામાં એને ખૂબ જ રસ હોય. બરાબર? તો તમને તમારા બધામાં એ ગુણ છે. મને ખૂબ આનંદ થાય છે, કારણ કે સૌથી પહેલો ગુણ છે સાંભળવું. જો ને આપણે નવધા ભક્તિમાં આપણે પેલું શ્રવણ છે, ભક્તિ રસામૃત સિંધુનો આપણે શ્લોક જોયો તો એમાં શ્રીલા રૂપ ગોસ્વામીજી પણ લખે છે, શ્રદ્ધાથી શરૂઆત કરે છે. તો એમાં પણ શ્રદ્ધા ત્યારે જ હોય કે તમે સાંભળો તો. બરાબર? તમે સાંભળો છો મતલબ તમને શ્રદ્ધા છે. તો ત્યાં પણ શ્રવણથી ચાલુ થાય છે, સાંભળવાથી ચાલુ થાય છે. અને કાલે ભગવાને પણ અર્જુનને કીધું કે સાંભળતું. યસ, અમરીશ પટેલજી, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમને પોસ્ટ બનાવું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. જિગ્નેશ દરબારજી પણ આવી ગયા છે. હરે કૃષ્ણ પ્રભુ, થેન્ક યુ સો મચ. ઓકે, આજનું ચેપ્ટર ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર. આમ તો ભગવદ ગીતાના એક શ્લોક અને એક ચેપ્ટર બધા ઇમ્પોર્ટન્ટ છે. બરાબર? તો આજનું ચેપ્ટર અક્ષર બ્રહ્મયોગ અથવા ભગવત પ્રાપ્તિ અથવા પરમ પ્રાપ્તિ. બરાબર?
જીવનની મોટામાં મોટી જે પરીક્ષા છે, મોટામાં મોટી એક્ઝામ છે, એના વિશે આપણને આ ચેપ્ટરમાંથી જાણવા મળશે. તમને બધાને એમ થાય કે એક્ઝામ ક્યાં છે, અમે તો બધા એક્ઝામ આપી દીધી ને હવે તો ઘણા બધા કહેવાય કે આગળ વધી ગયા છે, ભણી ગણીને જોબ કરવા માંડ્યા છે, ઘણા બધા તો આમાંથી રિટાયર્ડ થઈ ગયા છે. તમે એમ કહો છો કે જીવનની મોટામાં મોટી એક્ઝામ. પ્રભુપાદને વાંચો તો પ્રભુપાદ એમ કે છે કે સાચી જે પરીક્ષા છે એ મૃત્યુ સમયે આવશે. આપણી આખી જિંદગી આપણે શું કર્યું છે એનું આપણી મૃત્યુ સમયે આખું ફ્લેશબેક ચાલુ થશે. તમે જે કર્યું હશે એ તમારી સામે આવશે. બરાબર. હવે જો આપણને તો ખબર નથી કે આપણું મૃત્યુ ક્યારે થશે. બરાબર. બરાબર 1 મિનિટ પછી, 1 મહિના પછી, 1 વર્ષ પછી કે 10 વર્ષ પછી આપણને કઈ ખ્યાલ નથી. 1 મિનિટમાં મૃત્યુ આવે આપણે જોયા છે ઘણા બધા કિસ્સાઓ. બરાબર. તો આપને તો ખબર જ નથી. જો પરીક્ષિત મહારાજને ખબર હતી કે ભાઈ 7 દિવસ પછી મારું મૃત્યુ થવાનું છે, તો એ તો કહેવાય કે લકી હતા કે એની પાસે 7 દિવસનો સમય હતો અને એ તરફ સુખદેવ ગોસ્વામીજી મહારાજને શરણે જતા રહ્યા. પણ આપણા પાસે આવો કોઈ ચાન્સ નથી કે આપણને ખબર પડે. બરાબર. 60 સેકન્ડ પણ છે એ પણ આપણને ખબર નથી. તો શું કરવું એમ, કઈ રીતના આગળ વધવું, કઈ રીતના મૃત્યુ થાય તો શ્રેષ્ઠ કહેવાય, એ આપણે આ ચેપ્ટરમાંથી જોઈશું. તો આ ચેપ્ટરની શરૂઆત કઈ રીતના થાય છે એની પહેલા અહીંયા તમારી સામે એક સુંદર મજાના વિગ્રહ છે. ક્યાંના વિગ્રહ છે? જગન્નાથપુરી. જગન્નાથ. આમ તો જનરલી બધાને ખબર હોય, બહુ ઈઝી ક્વેશ્ચન છે. જગન્નાથપુરી. બરાબર. જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રા મૈયાજી ત્યાં બિરાજમાન છે. આની પાછળની ખૂબ મોટી ઘટના છે. લેવલ 2 માં લેતા હોઈએ કે શું કામ આ વિગ્રહ આ ટાઈપના છે, કેમ આવી મોટી મોટી આંખો છે, કેમ લાકડાના વિગ્રહ છે. સુંદર મજાની ઘટના છે. તો તમે લેવલ 2 માં આવશો તો આપણે જરૂરથી ત્યાં ચર્ચા કરીશું. ઓકે. આ ત્યાં જગન્નાથપુરીના રથ છે. બરાબર. અને આ જે છે એ શ્રી મંદિર છે. જગન્નાથજી જે મંદિર છે એ મંદિર છે. ક્યારેક જાઓ તો જરૂરથી દર્શન કરજો. બરાબર. કારણ કે ચૈતન્ય મહાપ્રભુ એટલે આપણે ચર્ચા થઈ ગઈ. તમને બધાને ખ્યાલ છે કે જયારે કૃષ્ણજી કળિયુગમાં આવે છે, સાક્ષાત શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે અવતરિત થાય છે. તો ચૈતન્ય મહાપ્રભુ સંન્યાસ લે છે તો એના જીવનનો મોટા ભાગનો સમય છે જગન્નાથપુરીમાં વિતાવે છે. એટલે આપણા માટે જગન્નાથપુરીનું ખૂબ મહત્વ છે. કારણ કે કળિયુગમાં જે કૃષ્ણ આવે છે એ જગન્નાથપુરીમાં બિરાજે છે. દ્વાપર યુગમાં જયારે કૃષ્ણ આવે છે, બરાબર, તો એ વૃંદાવનમાં બિરાજે છે, ગોકુળમાં બિરાજે છે, દ્વારકામાં બિરાજે છે. એટલે આ ધામ પણ આપણા માટે ખૂબ મહત્વના છે. ત્રેતા યુગમાં જયારે કૃષ્ણ આવે છે શ્રી રામ તરીકે, તો અયોધ્યામાં બિરાજે છે. તો આ બધા ધામ આપણા માટે ખૂબ મહત્વના છે. તમે મંગળા આરતી કરતા હશો તો છેલ્લે જય ઘોષ બોલાવવામાં આવે. એમાં આ બધા ધામની જય બોલાવવામાં આવે. માયાપુર ધામ કી જય. માયાપુર ધામ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ચૈતન્ય મહાપ્રભુજીનું બર્થ પ્લેસ છે. એમની જય બોલાવવામાં આવે. જગન્નાથપુરી ધામ, દ્વારકાપુરી ધામની જય બોલાવવામાં આવે. તો જીવનમાં સમય મળે તો જરૂરથી જગન્નાથપુરીના દર્શન કરજો. હવે જનરલી આ ભગવદ્ ગીતા તો અર્જુનને જે કીધી એ તો કન્ટિન્યુ ફ્લોમાં કીધી. બરાબર. ભગવાન એવું નતું તો અર્જુન ચલો હવે 8મું ચેપ્ટર આપણે ચાલુ કરીશું, એવું તો ભગવાન કઈ કહેતા નથી. બરાબર. કોન્સ્ટન્ટ 45 મિનિટ અને 700 શ્લોકની આપલે થઈ જાય છે. બરાબર છે. તો હવે એક ચેપ્ટરને બીજા ચેપ્ટર સાથે કનેક્ટ કરવો હોય તો મોટા ભાગે આગલા ચેપ્ટરના જે છેલ્લા શ્લોક હોય એમાંથી તમને એનું કનેક્શન મળી જાય. તો મેં તમને ગઈકાલે પણ કીધું હતું કે એમાં બ્રહ્મ છે, અધિભૂત છે, બરાબર, અધ્યાત્મમ છે, આ બધા જે શબ્દ આવેલા. અને છેલ્લો શ્લોક આપણે લીધો તો 7મા અધ્યાયનો કે ભાઈ પ્રણયાર કાલે, બરાબર, કે મૃત્યુ સમયે જયારે ભીષ્મદેવની આપણે કાલે ઘટના જોઈ હતી. બરાબર. તો એ બધા શબ્દો ઉપાડી લે છે. કોણ? અર્જુન. કોના માટે? આપણા માટે. અર્જુન તો ભગવાનના શાશ્વત ભક્ત છે, એને બધી ખબર છે, પણ છતાંય આપણા માટે એ બધા ભગવાનના શ્લોકમાંથી શબ્દો ઉઠાવી અને હવે 8મા ચેપ્ટરની શરૂઆતમાં ભગવાનને એક સાથે પ્રશ્નનો મારો કરે છે. એક સાથે 8 પ્રશ્ન પૂછી લે છે. શું પૂછે છે? કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ પુરુષોત્તમ અધિભૂતમ ચક્કી પ્રોક્તમ અધિદેવમ કિમ ઉચ્યતે. અર્જુન પૂછે છે, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, ભૌતિક જગત શું છે ભગવાન, દેવો શું છે, કૃપા કરી આ બધું મને સમજાવો. જો આગળ પણ સકામ કર્મ શું છે આ બધું આવી જાય છે. બરાબર. કર્મયોગમાં પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે આપણા માટે એ અર્જુનજી રિપીટ ભગવાનને પૂછે છે. હજી આગળ પણ ઘણી વખત રિપીટ થશે. કારણ કે એ કહેવાય કે સારા ટીચર હોય ને એ આપણને કહેવાય ને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનનું લિસ્ટ આપતા. તમને ખબર છે આપણે બધા ભણતા
તો આપણને એક લિસ્ટ આપે કે જો હું તને આપું છું, આ કેવા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આ કરી નાખજે. તો આમાં ભગવદ ગીતામાં ઘણી બધી જગ્યાએ ઘણું બધું રિપીટ થાય છે, એ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન પોતાના માટે ઘણી વખત કહે છે હું અજન્મા છું, અવિનાશી છું. તો એ બધું ખૂબ મહત્વનું છે, આપણે જાણવું જોઈએ, તો આપણે ભગવાન સાથે પ્રેમ થાય. આગલા શ્લોકમાં અર્જુન હજી પ્રશ્ન પૂછે છે કે અધિયજ્ઞમ કથમ કોત્રમ દેહસ્મિન મધુસૂદન પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયોસી નેતાત્મભિઃ. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપણે કેવી રીતે જાણે છે? જોરદાર પ્રશ્ન પૂછે છે ને. હવે આ જે 8 પ્રશ્ન પૂછે છે એમાંથી 7ના જવાબ તો ભગવાન આગળના 2 શ્લોકમાં આપી દે છે. પણ આ જે છેલ્લો પ્રશ્ન છે ને કે ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે એટલે કે પ્રયાણ કાલે, બરાબર, એના ઉપર ભગવાન આખું ચેપ્ટર આપશે આપણને. 8મું ચેપ્ટર છે એ આખું આના ઉપર છે, મૃત્યુ સમયે, ડેથ નું સાયન્સ. આપણે જો આર્ટ ઓફ લિવિંગ તો ઘણું બધું જોઈ ગયા, ઘણું બધું શીખી ગયા કે ભાઈ કઈ રીતના જીવન જીવવું. તો પ્રભુપાદ એમ કે છે કે ભાઈ કઈ રીતના જીવન જીવવું ને એ બહુ મોટી વાત નથી જનરલી, બરાબર. એમ તો પશુ પક્ષીઓ પણ એનું જીવન જીવે જ છે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે કઈ રીતના મૃત્યુ થવું, બરાબર ને. મૃત્યુનું સાયન્સ જાણવું ખૂબ મહત્વનું છે. અને એ કઈ રીતના મૃત્યુ થવું એ આપણે ભગવદ ગીતામાં શીખીશું, પણ એપ્લાય કઈ રીતના થશે, આખી જિંદગી એને ફોલો કરીશું ને તો એ મૃત્યુ સમયે એપ્લાય થઈ જશે, બરાબર. એટલે કઈ રીતના જીવન જીવવું એ ઠીક છે, બરાબર છે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે મૃત્યુ કઈ રીતના થશે, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે ભગવાન એના ઉપર આખું ચેપ્ટર લેશે અને એ પ્રશ્ન આપણા માટે ખૂબ મહત્વનો છે, બરાબર. તો ભક્તિ સેવામાં રોકાયેલા લોકો મૃત્યુ સમયે તમને કેવી રીતના જાણી શકશે? કૃષ્ણ અમને સમજાવો, અર્જુન કહે છે. તો હવે ભગવાન છે એ 3જા શ્લોકથી આન્સર આપવાનું શરૂઆત કરે છે. શું કે છે ભગવાન? અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. ઓકે, તો અવિનાશી અને દિવ્ય જીવ છે ને અર્જુન, એને બ્રહ્મ કહેવાય છે. જો બ્રહ્મ ના અર્થ એ શ્લોકના મુજબ આપણે બ્રહ્મનો અર્થ લઈ શકીએ. બ્રહ્મનો મતલબ એટલે કે નિરાકાર જ્યોતિ એવું જ નથી. બ્રહ્મ એટલે એ જે કઈ વસ્તુ છે કે જે અવિનાશી છે અને જે દિવ્ય છે, જે ભગવાન સાથે જોડાયેલી છે ને, એ બધી બ્રહ્મ છે. જો આપણે આત્મા છીએ, આપણે પણ બ્રહ્મ છીએ, આપણો સ્વભાવ છે એ પણ બ્રહ્મ છે, ભગવાન સાથે જે કઈ વસ્તુ જોડાયેલી છે એ પણ બ્રહ્મ છે, ભગવાનની જે પ્રકૃતિ છે એ પણ બ્રહ્મ છે, બરાબર. તો ભગવાન સાથે જે કઈ જોડાયેલું છે બ્રહ્મ કહેવાય. પણ ભગવાન એટલે પરમ બ્રહ્મ. ભગવાન માટે બ્રહ્મ શબ્દ નથી વપરાતો, બરાબર. આપણે ઘણા બધા એમ કે ને કે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા અથવા અહમ બ્રહ્માસ્મિ, કે ભાઈ હું, બરાબર, અહમ બ્રહ્માસ્મિ, બરાબર છે કે આપણે આત્મા છીએ, બરાબર. પણ આપણે ભગવાન નથી. ભગવાન માટે પરમ બ્રહ્મ શબ્દ વપરાય. એટલે ભગવાન કહે છે કે જે અવિનાશી અને જે દિવ્ય જીવ છે ને એને બ્રહ્મ કહેવાય છે. અને અધ્યાત્મ એટલે શું? તો કે ભગવાન કહે છે કે એનો જે સ્વભાવ છે, જે આત્માનો જે સ્વભાવ છે, જીવનો સ્વભાવ છે, એને અધ્યાત્મ કહેવાય. જો આપણા આત્માનો સ્વભાવ છે ને એ કૃષ્ણની સેવા કરવી, એ આપણો સ્વભાવ છે. તમે જો જ્યારે કીર્તન સાંભળશો, ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કરશો, ભગવાનનો જપ કરશો, ધામમાં દર્શન કરવા જશો, તો તમને ખૂબ શાંતિનો અનુભવ થશે. તમને એકદમ શાંતિ થશે કે નહીં, બસ અહીંયા જ રહેવું છે ને અહીંયા જ મજા. તમે વૃંદાવનમાં જાઓ તો તમને એમ થાય કે ભાઈ બધું છોડીને મારે અહીંયા જ રહેવું છે, ખૂબ આનંદ આવે છે. શું કામ એવું થાય છે ભાઈ? તો કે એ આપણો સ્વભાવ એ જ છે. આપણો જે સનાતન સ્વભાવ છે ને, જે અધ્યાત્મ કહેવાય, એ છે. આ તો આપણે એના વિરુદ્ધ જઈએ છીએ કે આપણે ભૌતિક પ્રકૃતિમાં ગૂંચવાઈ ગયા છીએ. બાકી ખરેખર આપણા આત્માનો સ્વભાવ છે એ કૃષ્ણની સેવા, એમના નામ, રૂપ, ગુણ અને લીલા, બરાબર, નું સાંભળવું અને એનું કીર્તન કરવું, એ આપણો સ્વભાવ છે. તો એને અધ્યાત્મ પણ કહેવાય અને એને આત્મા પણ કહેવાય. અને પછી સકામ કર્મ શું છે? તો ભગવાન કહે છે કે જીવોના જે ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્ય અથવા જે કર્મ, એને સકામ કર્મ. એટલે ભૌતિક શરીરોનો વિકાસ મતલબ કે જન્મ થયો અને પછી આખું જીવન જીવે છે, વિકાસ થાય છે, પછી મૃત્યુ થાય છે, ફરીથી જન્મ થાય છે અને ફરીથી આખી જિંદગી જીવે છે. કારણ કે સકામ કર્મ કરે છે, ફળ ભોગવવા માટે તો જન્મ લેવો પડે ને, બરાબર. એટલે એ જન્મ લે છે ને પાછું જે કઈ કર્મ કરે છે સારા અને ખરાબ, અને પછી મૃત્યુ થાય ને ફરીથી જન્મ. એટલે મતલબ આ જે ભૌતિક શરીર છે એનો જે સતત વિકાસ થઈ રાખે છે, જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ. અહીંયા તમે જુઓ ને, અહીંયા જે પિક્ચર છે ને એમાં એ જ દર્શાવેલું છે. જો અહીંથી આખું જન્મ મૃત્યુ અલગ અલગ યોનિઓમાં સતત, બરાબર ને. તો ભગવાન કહે છે
કે આ જે પ્રોસેસ છે એ જે કરાવે છે ને એ જ સકામ કર્મ છે. જો આપણે ત્રીજા ચેપ્ટરમાં જોયું હતું કે ભાઈ કર્મ એટલે શું, તો આપણને ત્યારે એમ લાગે કે ભાઈ સકામ કર્મ એટલે તો બહુ સારું, હા ભાઈ સકામ કર્મ કરવા જોઈએ, સકામ કર્મ એટલે પુણ્ય કર્મ પણ થાય, તો આપણને એમ થાય કે પુણ્ય કર્મ કરવા જોઈએ. તો તમે ભગવદ્ ગીતા વાંચો ને તો તમને ખ્યાલ આવે કે ભાઈ સકામ કર્મ કરવાના છે કે નથી કરવાના. નહીતર આપણને એવું લાગે કે આપણે આખી જિંદગી ખાલી પુણ્ય કર્મ કરીશું ને એટલે આપણને સ્વર્ગની પ્રાપ્તિ થઈ જશે, અથવા બરાબર સ્વર્ગની પ્રાપ્તિ જરૂર થઈ જશે, એ તો ભગવાન પણ કહે છે, પણ ધામની પ્રાપ્તિ નહીં થાય. ખાલી પુણ્ય કર્મ કરવાથી ધામની પ્રાપ્તિ નહીં થાય. બરાબર. હવે ભગવાન કહે છે કે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન, નિરંતર પરિવર્તનશીલ આ જે ભૌતિક પ્રકૃતિ છે ને એને અધિભૂત કહેવાય. આ જે પ્રકૃતિ છે કે જે પ્રકૃતિ સાથે આ જે જીવ છે એ સતત સંઘર્ષ કરી રહ્યો છે. બરાબર ને, સતત આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ, આપણે જીવન જીવવા માટે સતત પ્રકૃતિનો ઉપયોગ કરીએ છીએ દરેક ક્ષણે. તો એ જે ભૌતિક પ્રકૃતિ છે એ ભગવાનની નિકૃષ્ટ શક્તિ છે. આપણે ગઈકાલે જોઈ ગયા 7મા ચેપ્ટરમાં ભગવાનની બે પ્રકારની શક્તિ છે, અપરાશક્તિ અને પરાશક્તિ. બરાબર. તો એમાં અપરાશક્તિમાં ભગવાને કીધું કે ભાઈ પંચમહાભૂત અને મન બુદ્ધિ ને અહંકાર છે એ મારી નિકૃષ્ટ શક્તિ છે. તો એ જે પંચમહાભૂત છે એ ભૌતિક પ્રકૃતિ છે. બરાબર. તો ભગવાન કે એને અધિભૂત કહેવાય. પછી હવે અર્જુન પૂછે છે કે ભગવાન અધિદેવ એટલે શું, સમજાવો. તો કે સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે એ જે ભગવાનનું વિરાટ સ્વરૂપ છે ને એ અધિદેવ છે. જો આપણને એમ થાય કે ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ તો શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે જે ગોલોક વૃંદાવન ધામમાં બિરાજે છે, પણ અહીંયા મટીરિયલ વર્લ્ડમાં પણ ભગવાનનું કંઈક સ્વરૂપ હોવું જોઈએ ને, નહીતર તો ભગવાન અધૂરા કહેવાય ને. તો એનું ભગવાનનું મટીરિયલ વર્લ્ડમાં જે સ્વરૂપ છે એ વિશ્વરૂપ દર્શન છે, જે આપણે 11મા ચેપ્ટરમાં જોઈશું, વિશ્વરૂપ દર્શન. તો એ જે વિશ્વરૂપ દર્શન છે એ જે વિરાટ રૂપ છે એને અધિદેવ કહેવાય, કે જેની અંદર બધા દેવી દેવતાઓનો વાસ થાય છે, બધા દેવી દેવતાઓનો. તો એ છે અધિદેવ વિશ્વરૂપ દર્શન. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં અર્જુન પૂછે છે કે ભાઈ આ જે પરમાત્મા છે એ ભગવાન ક્યાં રહે છે, એ મગજમાં રહે છે, એ હૃદયમાં રહે છે, ભગવાન ક્યાં રહે છે. તો ભગવાન કહે છે કે એ જે પરમાત્મા જે આત્મા છે ને એ તમારા હૃદયમાં રહું છું. અને અધિયજ્ઞ કોણ કહેવાય, ભગવાન યજ્ઞનો સ્વામી કોણ છે, ભોગતા કોણ છે, સુપ્રીમ એન્જોયર કોણ છે. તો એ આપણે 7મા ચેપ્ટરના છેલ્લા શ્લોકમાં પણ જોઈ ગયા કે ભોગતારમ યજ્ઞ તપસા. બરાબર છે, સોરી 5મા મને કે 7મામાં જ ભોગતારમ યજ્ઞ તપસા. જયેન્દ્રજી 7મા મને. ઓકે. તો પરમેશ્વર જે છે એ અધિયજ્ઞ એટલે કે જે ભગવાન જે કૃષ્ણ છે પરમેશ્વર છે, જે પૂર્ણ પુરુષોત્તમ છે એ ભોગતા છે. દરેક યજ્ઞોના ભોગતા કોણ છે, ભગવાન કે હું છું. ઓકે. હવે અહીંથી જે આગળ ચાલુ થાય છે એ એક જ પ્રશ્નનો જવાબ જે હવે બાકી રહ્યો છે પ્રયાણ કાલે, 8મો પ્રશ્ન જે છે એ હવે બાકી છે અને એના ઉપર જ હવે આગળ આખું ચેપ્ટર ચાલુ થાય છે. આ 8.5 જે શ્લોક છે ને એ કહેવાય ને કે જડી લીધા જેવો શ્લોક છે, ફ્રેમ કરી લીધા જેવો શ્લોક છે, કંઠસ્થ કરવા જેવો શ્લોક છે. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદભાવમ યાતિ નાસ્યત્ર સંશય. તો ભગવાન શું કહે છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણને એમ થાય, જસ્ટ આપણે ઇમેજિન કરીએ કે ધારો કે અત્યારે જ આપણું મૃત્યુ થવાનું હોય તો આપણને ઘણું બધું યાદ આવે. આપને આપણા પરિવાર યાદ આવે, આપને આપણા બાળકો યાદ આવે, આપણું કુટુંબ યાદ આવે, આપણને આપણી સંપત્તિ યાદ આવે, ઘણું બધું યાદ આવે, બેંક બેલેન્સ યાદ આવે, પ્રોપર્ટી યાદ આવે, ઇવન LIC ની પોલિસીઓ આપણને યાદ આવે કે ભાઈ મેં અહીંયા કાગળિયા મૂક્યા છે. ઘણા વિલ બનાવતા હોય પ્રોપર્ટીનું, એ બધું યાદ આવે. પણ ભગવાન કંઈક અલગ કહે છે આપણને. શું કહે છે જો કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, કે જ્યારે તમારો અંતકાલ આવે ને તો મામેવ, મામ એટલે કે કૃષ્ણ એમ કહે છે કે મારું, ફક્ત ને ફક્ત મારું સ્મરણ તમે કરો. અંતકાલે ચ મામેવ સ્મરણ, યાદ કરશો. મુક્ત્વા કલેવરમ એટલે કે આ શરીરને તમે જ્યારે છોડો ત્યારે ફક્ત ને ફક્ત મારું સ્મરણ કરો. ક્લિયર કટ સ્ટેટમેન્ટ આવે છે. ભગવાન કહે છે કે ફક્ત ને ફક્ત મારું, બીજું બધું તમે ભૂલી જાઓ. અંતકાલ તમારે આવે ત્યારે મારું સ્મરણ કરો. પણ એવું કઈ રીતના થાય, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, એ કઈ એવું ઓટોમેટિક થઈ જવાનું છે? તમે વિચાર કરો કે આખી જિંદગી ભક્તિ નથી કરેલી, આપણે જપ નથી કરેલા, સાધના નથી કરેલી, ભોગ નથી લગાવેલો, તો તમને શું લાગે ભગવાન યાદ આવશે આપણને? તમે વિચાર કરો કે આપણને નાનું એવું પણ એક્સિડન્ટ આપણું થાય છે, નાનું એવું કે જેમાં આપણે ખરોચ આવે કે લાગે,
ત્યારે પણ આપણે ભગવાન યાદ નથી આવતા. તમે યાદ કરી જોજો. તમે ત્યારે આપણે ભગવાન નથી યાદ આવતા. ત્યારે આપણે હંમેશા હરે કૃષ્ણ હરે કૃષ્ણ. તો ત્યારે હંમેશા આપણે છે ને પરિસ્થિતિનો દોષ દેવામાં જ આપણું મન લાગેલું છે કે તે આવી રીતના ગાડી ચલાવી ને એટલે આવું થયું. તરત આપણે ક્રોધિત થઈ ગયા હોય ને બહાર નીકળીએ. આપણને ભગવાન નાની એવી પરિસ્થિતિમાં પણ યાદ નથી આવતા. તો મૃત્યુ જેવી મોટી પરિસ્થિતિમાં ભગવાન ક્યાંથી યાદ આવવાના છે? ન જ આવે. એના માટે ખૂબ પ્રેક્ટિસ કરવી પડે, ખૂબ પ્રયત્ન કરવા પડે, ખૂબ સાધના કરવી પડે. એટલે આ ચેપ્ટર એના માટેનું છે. આપને ખબર પડે કે આપણું શરીર છૂટી જવાનું છે તો આપણે બીજું ઘણું બધું યાદ આવે. ઉદાહરણ તમને આપું. ખૂબ ધનવાન વ્યક્તિ હોય, એક ખૂબ ધનવાન વ્યક્તિ છે અને એનું મૃત્યુ સમય નજીક આવે છે તો બધા બાળકોને નજીક બોલાવે છે અને કંઈક બોલવાની કોશિશ કરે છે તો બધા બાળકોને એમ થાય છે કે બાપુજી કંઈક બોલવા માંગે છે, કંઈક કહેવા માંગે છે. તો બાપુજી માંડ બોલી શકે છે, પણ બાપુજી શું કહે છે કે ભાઈ બેટા, આપણી જે 4 કંપની છે ને એમાંથી બીજા નંબરની કંપનીનું છે ને ઓડિટ બાકી છે અને ટૂંક સમયમાં આવવાનું છે, તું ધ્યાન રાખજે. અને એ પિતાજીનું ત્યાં બાપુજીનું ત્યાં શ્વાસ છૂટી જાય છે. તો વિચાર કરો કે એની ગતિ શું થાય આગળ. કારણ કે આખી જિંદગી આપણે આજ કર્યું છે ને, આપણી કંપની, આપણી ફેક્ટરી, આપણું બિઝનેસ, આપણું ફેમિલી, આપણું ઘર. જો આપણા ફેમિલીને આપણે પ્રેમ આપવાનો છે, આપણી ફરજ છે આપણે પૂરી કરવાની છે, પણ જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે આપણી ગતિ, એના માટે આપણને કોઈ હેલ્પ નહીં કરી શકે, કોઈ પણ નહીં. આપણું એકદમ પ્રિય પાત્ર હોય, આપણી પત્ની હોય કે આપણા પતિ હોય કે આપણે એકદમ પ્રેમાળ દીકરો હોય, પણ એ પણ આપણી આગળની ગતિ માટે આપણે મદદ નહીં કરી શકે. એના માટે આપણે જ પ્રયત્ન કરવો પડશે, ફક્ત ને ફક્ત આપણે. તો આપણે એ બધા માટે તો કરીએ જ છીએ, બરાબર ને. અહીંયા બધા માતાજીઓ છે તો આખા ફેમિલી માટે ઘણું બધું સવારમાં વહેલા ઉઠીને કરે છે. અહીંયા બધા પ્રભુજીઓ છે, સવારથી ઉઠીને સાંજ સુધી મહેનત કરે છે, ખૂબ બરાબર પૈસા એકઠા કરે છે અને બધાનું કહેવાય લાલન પોષણ કરે છે. બરાબર છે, કરવું જોઈએ. ભગવાન કહે છે કે કંઈ છોડવાનું નથી. પ્રભુપાદજી પણ કહે છે કંઈ છોડવાનું નથી. ઇટ્સ ઓકે, બરાબર. પણ આપણી ગતિનું શું? આ બધું તો શરીર પૂરતું થઈ ગયું અને આ જન્મ પૂરતું થઈ ગયું, પણ આપણી આત્માની ગતિ માટે શું, કે જેના માટે આપણને મનુષ્ય જન્મ દીધો ભગવાન, બરાબર, તો એનું શું? એ તો કોઈ અર્થ સરસે જ નહીં જો આપણે આમ આગળ નહીં વધીએ તો. એટલે ભગવાન કહે છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરશે તો શું થશે? તો કે યહ પ્રયાતિ સ મદભાવમ, કે એ મારી પ્રકૃતિને પામે છે. મારી પ્રકૃતિને પામે છે એટલે આપણે ભગવાનના સ્વભાવને પામીએ છીએ, એટલે કે આપણે ભગવાન નથી બની જતા, પણ આપણે ભગવાનના ધામમાં જતા રહીએ છીએ. આપણે ભગવાનની સાથે, જો ભગવાન કેવું આલિંગન કરે છે, આવી જા મારો દીકરો, આવી જા તું, બરાબર ને, આવી જા, બરાબર ને. આપણે એના દાસ છીએ, ભગવાન કૃષ્ણના આપણે સેવક છીએ, તો ભગવાન આપણે ગળે આવી જા તું, બરાબર. અને ભગવાન આગળ શું કે છે? યાતિ નાસ્ત્રી અત્ર સંશય, કે આમાં અર્જુન છે ને, આમાં કોઈ ડાઉટ નથી, બરાબર. અહીંયા ભગવાન આપણને ગેરંટી આપી રહ્યા છે કે ભાઈ અંતકાલે તમારા જો જીભ ઉપર મારું નામ હશે, બરાબર, તો ભગવાન કહે છે હું ગેરંટી આપું છું કે તમે મારા ધામને પામશો, બરાબર. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કાલે આપણે આ ઘટના જોઈતી ને, ભીષ્મ પિતામહનું મૃત્યુ થાય છે. કેવું મૃત્યુ થાય છે? જોરદાર મૃત્યુ થાય છે ને, કે ભગવાનના હાથ એના હાથમાં હોય ને સ્તુતિ કરે છે. મૃત્યુ થવાનો સમય હોય ને, જો કે ભીષ્મદેવ પાછળ હિસ્ટ્રીમાં જઈએ ને તો આખી મોટી ઘટના બની જાય. આખી 8મા વસુઓમાંથી એક વસુ છે, શું કામ એ હેરાન થયા છે, બહુ બધી લાંબી ઘટના છે, મહાભારતની વાત છે, બરાબર. આપણે ડિટેલમાં નથી જતા. પણ જ્યારે બાણસૈયા ઉપર સુતા હોય ને ભીષ્મદેવ, તો અર્જુન ને દુર્યોધન ને બધા જાય છે. તો ભીષ્મદેવ કહે છે કે મારે 2 વસ્તુ જોઈએ છે. એક તો મારા માથા નીચે કંઈક છે ને, કંઈક આપો મને, કંઈક તક્યા જેવું આપો. મારું માથું આમ લટકે છે નીચે, કારણ કે તીર બધા અહીંયા લાગેલા ને, માથામાં કઈ તીર નહોતું, એટલે માથામાં નીચે લટકે છે, તો મને તકલીફ થાય છે. અને બીજું, મારે પાણી પીવું છે. તો દુર્યોધન અને અર્જુન બંને સાંભળે છે, પણ જો બંનેના ભાવમાં કેટલો ફરક છે એ આપણે જોવાનું છે. દુર્યોધન આ રીતના તાલી વગાડે છે, સૈનિકો આવી જાવ, અને આજે માગે છે બાપુજીને આપો, દાદાને જે કઈ જોઈએ. અને અર્જુન, અને જ્યારે ભીષ્મદેવ છે તરત અર્જુન સામે જુએ છે, અર્જુન તરત સમજી જાય છે. ભગવાનના ભક્તો કેવા હોય, અર્જુન છે એ તરત જ એનું તીર ઉઠાવે છે, ધનુષ ઉઠાવે છે અને બાણ મારે છે, તરત આ રીતના ગોઠવાઈ જાય છે. તો એને માથા નીચે સરસ મજાનો સપોર્ટ થઈ જાય છે. અને તરત બીજું તીર એવું છોડે છે જમીન ઉપર, કે ત્યાંથી કહેવાય કે ગંગાજી પ્રગટ થાય છે અને સીધું એ પાણી છે એ ભીષ્મદેવના મુખમાં જાય છે. આ ફરક છે ભગવાનના ભક્ત અને અભક્તની અંદર, બરાબર. મૃત્યુ સમયે ભગવાનના ભક્તોનો સાથ મળવો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભીષ્મદેવની સામે ભગવાન સ્વયં હતા,
બરાબર. જો ભગવાન આ રીતના આશીર્વાદ આપી રહી છે. બરાબર. તમે પેલો સ્કંદ 9મો અધ્યાય વાંચો. બરાબર. શ્રીમદ ભાગવતમ ખૂબ સુંદર મજાની સ્તુતિ કરી રહ્યા છે ભીષ્મદેવ. ખૂબ આપણને આનંદ થાય સાંભળવાનો. તો ત્યારે કૃષ્ણજી છે, આ અર્જુન છે, બરાબર, ઘણા બધા બીજા ભક્તો, ભગવાનના બીજા એક્સપાન્શનો વિસ્તારો પણ છે, પરશુરામજી છે, બરાબર, વેદવ્યાસજી છે, બધા છે. તો આ મૃત્યુ સમય આ બધાનો સાથ મળો એ કોઈ સામાન્ય ઘટના નથી. આને કહેવાય આદર્શ મૃત્યુ. આવું જ એક આદર્શ મૃત્યુ થાય છે કળિયુગની અંદર હરિદાસ ઠાકોરજી. જગન્નાથપુરીમાં હરિદાસ ઠાકોરજીનું જયારે મૃત્યુ થાય ત્યારે ચૈતન્ય મહાપ્રભુ એની સામે હોય છે. ચૈતન્ય મહાપ્રભુ એટલે કળિયુગમાં જે ભગવાન શ્રી કૃષ્ણનો બરાબર અવતરણ થાય છે, પ્રગટ થાય છે કૃષ્ણ પોતે, એ ચૈતન્ય મહાપ્રભુ છે. હરિદાસ ઠાકોરનું મૃત્યુ થાય અને પછી ચૈતન્ય મહાપ્રભુ છે એ હરિદાસ ઠાકોરનું મૃત્યુ થાય બાજુમાં જ હોય છે. હરિદાસ ઠાકોરને ઉપાડી અને જગન્નાથપુરીની બજારોમાં કહેવાય કે નાચે છે અને એટલો કહેવાય કે દુઃખ વ્યક્ત કરે છે કે મારો હરિદાસ જતો રહ્યો એમ. અને એનું જે વિધિ કરવાની હોય, જે 10મું 12મું આપણે કહીએ ને, એના માટે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ, 14 લોકના અધિપતિ, અનંત બ્રહ્માંડના અધિપતિ કૃષ્ણ જે છે એ જગન્નાથપુરીની શેરીઓમાં ભિક્ષા માંગે છે બધા પાસે કે મારો હરિદાસ જતો રહ્યો. તો આ ભગવાન છે અને આ ભગવાનની એના ભક્તો પ્રત્યેનો પ્રેમ છે. આવું જે મૃત્યુ થવું એના માટે ખૂબ મહેનત કરવી પડે, ખૂબ પ્રયત્ન કરવો પડે. આપણે બધા ભૌતિકતામાં ડૂબેલા છીએ. આપણે વિચારતા જ નથી. આપણે બધાને એમ છે કે આપણે બધા શાશ્વત છીએ અને આપણે બધા અમર છીએ. આપણે એમ છે કે આપણું બેકગ્રાઉન્ડમાં કંઈક વોઇસ આવી રહ્યો છે. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો. હરે કૃષ્ણ. ઓકે, આપણે બધાને એમ છે કે આપણે બધા શાશ્વત છીએ અને આપણું મૃત્યુ થવાનું જ નથી. આપણે બધા એવા પ્લાનિંગમાં આપણે લાગેલા છીએ આખી જિંદગી કે જાણે આપણે અહીંયા 200 500 1000 વર્ષ રહેવાનું છે. આપણે એવા પ્લાનિંગમાં હંમેશા લાગેલા છીએ. 12 મહાજનોમાંના એક મહાજન છે ભીષ્મદેવ, એને આવું મૃત્યુ મળે છે. બરાબર. એવા જ એક ભગવાનના શાશ્વત ભક્ત છે કુંતી મહારાણીજી. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 8મો તમે વાંચો, ભગવાનની સુંદર મજાની સ્તુતિ કરે છે. નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંગ્રયે. ખૂબ સુંદર મજાની સ્તુતિ કરે છે. 1.8.25 આઈ થિંક સ્કંદ 1 અધ્યાય 8મો 25મા શ્લોકમાં કુંતી મહારાણી ત્યાં સુધી એમ કે છે કે હે પ્રભુ, હે કૃષ્ણ, તમે મને ફરીથી બધી મને આફતો પાછી આપી દો. કૃષ્ણ, મને બધા દુઃખ મને પાછા આપી દો. કારણ કે કૃષ્ણ જ્યાં સુધી મને બધા દુઃખો હતા ને ત્યાં મહાભારતનું યુદ્ધ પૂર્ણ થઈ ગયું તો ભગવાન તમે અમને છોડીને દ્વારકા જતા રહ્યો છો. તો કૃષ્ણ, તમે બધા દુઃખ મને પાછા આપી દો. કુંતી મહારાણી ત્યાં સુધી કહે છે કે હે પ્રભુ, હે કૃષ્ણ, હે નારાયણ, તમે મારા સાસરિયા પક્ષ અને મારા જે પિયર, જે મારું પિયર છે અને જે મારા બાળકો પ્રત્યે જે મારી સ્નેહની ગાંઠ છે ને, એ કૃષ્ણ તમે તોડી નાખો એ સ્નેહની ગાંઠને. અને મારું મન છે ને એ કૃષ્ણ તમારા ચરણોમાં સ્થિર કરો. આવું કે છે. અને 26મા શ્લોકમાં કુંતી મહારાણી કે છે કે ઊંચું ખાનદાન હોય, ખૂબ મોટો વૈભવ હોય, ખૂબ ઊંચું શિક્ષણ લીધું હોય, ખૂબ હાયર એજ્યુકેશન હોય, ખૂબ સુંદર હોય, તો ભગવાન આ છે ને એ તમારી સમીપ આવવા માટેના આ બધા અવરોધો છે. પણ છતાં આ ભગવાનના ભક્તોનો સંગ થાય ને તો આ અવરોધોને આપણે પાર કરી શકીએ. ઓકે, ભગવાન એમ કીધું કે ભાઈ અંતકાલે ચ મામેવ, એટલે કે ભાઈ મારું સ્મરણ કરીશ તો તું મારા ધામમાં આવીશ. પણ હવે બીજું પણ એવું છે કે ભાઈ જે લોકો આ સ્મરણ નથી કરી શકતા એનું શું? 8.5માં સ્મરણ કરે છે તો જોઈ લીધું. પણ હવે ધારો કે આપણે એવો કર્મ નથી કર્યા અથવા સાધના નથી કરતા, ભક્તિ નથી કરતા, તો શું ગતિ થશે? તો ભગવાન કહે છે કે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમે વેતી કોંતી સદા તદભાવ ભાવિત. કે હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરશે, જો ભાઈ મારા ભાવનું સ્મરણ કરશો તો તમે મારા ધામમાં આવશો. પણ નહીં કરો, ધારો કે તમે જે ભાવનું સ્મરણ કરો છો તો તમે એ ભાવને તમે પામશો. તમે મૃત્યુ સમયે તમારી આસક્તિ એવી હશે કે ભાઈ તમારી ઈચ્છા હશે કે મારે લીડર બનવું છે, મારે તો નેતા બનવું છે, પણ તમારા કર્મો એવા હશે કે તમને બીજી વાર મનુષ્ય જન્મ ના મળે, તો તમારું આગલું શરીર છે 2 વસ્તુ ઉપર નિર્ભર રહે. એક તો તમારા કર્મો અને બીજું તમારી ઈચ્છા. ખાલી ઈચ્છા ઉપર પણ નિર્ભર ના રહે અને ખાલી કર્મો ઉપર પણ નિર્ભર ના રહે આગલું શરીર. તો તમારા કર્મો એવા છે કે તમને મનુષ્ય જન્મ ના મળે, પણ તમે ઈચ્છા એવી કરેલી છે મૃત્યુ સમયે કે મારે લીડર બનવું છે,
તો ભગવાન એની વ્યવસ્થા કરે કે આપણે કૂતરો બનાવી દે, આપણે ડોગ બની જઈએ અને આપણે આપણી શેરીના આપણે લીડર બની જાય. કેટલા બધા આપણા કહેવાય કૂતરા આપણી પાછળ હોય ને આપણે એના લીડર હોઈએ. તો લીડર પણ બની ગયા અને કર્મોનું ફળ ભોગવવા માટે આપણે કૂતરો પણ બની ગયા. બરાબર છે. અને આપણે મૃત્યુ સમયે એવી ઈચ્છા ધરાવશું કે મારે એન્જિનિયર બનવું છે, પણ આપણા કર્મો છે એવા નહીં હોય કે આપણે મનુષ્ય જીવ મળે આપણને. બરાબર, નીચી કોટીના આપણે કર્મો કરેલા છે. તો ભગવાન છે આપણે કેટરપિલર બનાવશે. કેટરપિલર એટલે તમને ખબર છે ને, એ ઓલું લકડ ખોદ ગુજરાતીમાં આઈ થિંક કહેવાય કે એ છે ને ઝાડવાને આમ કહેવાય ખોતરે ને સુંદર મજાના શેપ બનાવે અથવા સુગરી બનાવી દે કે સુંદર મજાનું આપણે ઘર બનાવે. તો એ પણ એન્જિનિયર જ કહેવાય ને, વગર ડિગ્રીએ કેવું સુંદર મજાનું ઘર બનાવી દે. તો એન્જિનિયર પણ બની ગયા અને તમારા કર્મોના ફળ માટે તમે સુગરી પણ બની ગયા. બરાબર, અથવા કેટરપિલર પણ બની ગયા. બરાબર, અથવા ખૂબ સારા કર્મો છે તો તમે બ્રહ્મા પણ બની શકો છો. બ્રહ્મા પણ શું છે? એ પણ એન્જિનિયર છે. ક્યાં ભણેલા છે? ભગવાનની યુનિવર્સિટીમાં ભણેલા છે. તો બ્રહ્મા પણ એન્જિનિયર છે ને, સર્જન કરે છે. બરાબર, એટલે ખૂબ પુણ્ય કર્મ કરશો તો તમારા જે કર્મો અને ઈચ્છા એ બંનેને ધ્યાનમાં રાખીને આગળનું શરીર મળશે. અહીંયા ભગવાન કહે છે કે કોંતેય. શું કામ ભાઈ અહીંયા કોંતેય કહે છે, અહીંયા અર્જુન કેમ ના કહે? બોલો બોલો, અમરીશ પટેલજી તમે કયો. એમના ભક્તોને વારે વારે યાદ કરે છે. કુંતી માતા જે છે એમને બરાબર છે, સાચી વાત પ્રભુ. અર્જુનના માતાજીને યાદ કરે છે. બરાબર છે પ્રભુ. જો અહીંયા મહાભારતનું યુદ્ધ ચાલુ હોય, બરાબર છે, શરૂ થવાનું છે. કેટલો બધો કહેવાય કે સામે સેના ઊભી છે, 1800ની સેના ઊભી છે. કેટલા બધાના પ્રાણ જવાના છે, કેટલા બધા મૃત્યુ થવાના છે. પણ છતાં એ સમયે જો ભગવાન છે ને એના ભક્તોને યાદ કરવા માટે ચૂકતા નથી. બરાબર, કુંતી મહારાણી જે છે ભગવાનના ખૂબ મોટા ભક્ત છે. તો એ જરાય ચૂકતા નથી, આ સમયે પણ યાદ રાખે. તો આના ઉપરથી આપણે શું સમજવું જોઈએ કે આપણે પણ જો ભગવાનના ભક્તોને યાદ કરીએ ને, આપણે શું કામ શિલા પ્રભુપાદજીને યાદ કરીએ છીએ, શું કામ જયપ્રતાપ સ્વામીજી મહારાજને યાદ કરી અને આ જે સેશનની શરૂઆત કરીએ છીએ, શું કામ આપણે છેલ્લે વાંછા કલ્પતરુ વ્યસ્ત કરીએ છીએ? વાય? શું કામ? કારણ કે ભગવાનને ખૂબ ગમે છે, ભગવાનને ખૂબ પ્રિય છે. જે ભક્ત ભક્તની સેવા કરે છે, બરાબર, એ ભગવાનને ખૂબ પ્રિય છે. એટલે આપણો જે ભાવ છે ને એ દાસાનું દાસ ભાવ છે કે અમે તો કૃષ્ણના દાસના પણ દાસ જો થઈ જઈએ ને તોય આપણું જીવન સાર્થક થઈ જાય. બરાબર, એટલે ભગવાન જો અહીંયા યાદ કરે છે એના ભક્તોને. આ કઈ ઘટના છે? કોણ કહેશે? શોર્ટમાં કોણ આનું વર્ણન કરી આપશે આખી ઘટના? આપણે ત્રીજા ચેપ્ટરમાં જોઈ હતી. ત્રીજા ચેપ્ટરનો ચોથો શ્લોક જયારે આવ્યો ને ત્યારે આપણે આ ઘટના આખી વર્ણન કરેલી. તમે હેન્ડ રેસ કરજો, પછી હું સિલેક્ટ કરું છું કે એ કોણ કહેશે. યસ, ડોક્ટર દીપ્તિજી એક છે. બોલો બોલો, કઈ ઘટના છે? રિપીટર ને બધાને ખ્યાલ છે. જિગ્નેશ દરબારજી, અમરીશ પટેલ અને ઇવન ફ્રેશ ને પણ ખબર હોવી જોઈએ. ત્રીજા ચેપ્ટરમાં આપણે આ ઘટના લીધી હતી. પેલા તમે ખાલી નામ બોલો કે કઈ ઘટના છે, એટલે જે ફ્રેશ છે એને ખ્યાલ આવી. જળભરતની ઘટના છે. યશોમતીજી, બરાબર છે. કોમલજી, જળભરતની ઘટના છે. હવે કોને યાદ આવી ગયું? બોલો. જેને ખૂબ કહેવાય કે ધ્યાનથી ક્લાસ સાંભળ્યો હશે તો થોડુંક વર્ણન કરી શકશો ને તમે? બરાબર, વંદિતા માતાજી તમને પણ આવડે જ છે. પુષ્પા વૈષ્ણવ માતાજી, યસ, નિકિતા મોદીજી, ઘણા બધા રિપીટર છે. કેમ હેન્ડરેસ નથી થતા? ગોલ્ડીભાઈ સોની, ડોક્ટર ઉષાજી, ડોક્ટર સુરત પ્યારીજી, આ બધા હેન્ડરેસ નથી થતો. એવું છે? અચ્છા, એવું કેમ છે? એવું કઈ સેટિંગ છે? નયા માતાજી, હરે કૃષ્ણ. ના પ્રભુ, થશે હવે. સેટિંગ નથી થશે. નહીં ને, આ થવા માંડ્યા. જુઓ, બરાબર છે. જયેન્દ્રજી નો હેન્ડરેસ છે, દીપ્તિજી, વંદિતાજી, ઓકે, યસ. અલ્પા મહેતાજી, અનસુયાજી, બેલા માતાજી, બોલો બોલો. ચંદ્રિકાજી, ડોક્ટર સુરત પ્યારીજી, ડોક્ટર ઉષા કાપડિયા. ડોક્ટર ઉષાજી છે ને એ પહેલી વાર આપણી સાથે જોઈન થયા છે આઈ થિંક આ સેશનમાં. તમે બધા હેન્ડરેસ રાખજો, બરાબર. એમની પાસેથી હું તમારી પાસે આવું છું. ડોક્ટર ઉષાજી, તમે બોલી શકશો કઈ ઘટના છે શોર્ટમાં? ડોક્ટર ઉષાજી, હરે કૃષ્ણ. હર્ષા માતાજી, તમે વર્ણન કરી શકશો? હર્ષા વૈદ્યજી ફ્રોમ ભરૂચ. જી, હું પ્રયત્ન કરું પ્રભુજી. યસ હર્ષાજી, હા બોલો બોલો, પ્રયત્ન કરો. આ જળ ભરતની જે વાત છે એમાં ભરત મુનિ જે છે એક હરણના બાળથી એકદમ મોહિત થઈ જાય છે. એટલે હરણના બાળકને ઉછેરે છે, પછી એનો મોહ એની અંદર થઈ જાય છે અને અંત સમયે પણ એ હરણનું જ સ્મરણ કર્યા કરે છે. ત્યારે એને હરણનો બીજો જન્મ જે મળે છે એ હરણનો જન્મ મળે છે
અને તે પછી એને એમ થાય છે કે આ તો હું પ્રભુથી તો વિખોટો પડી ગયો, મને આ પશુ જન્મ કેમ મળ્યો? અને પછી એને એ જન્મમાં પણ બને એટલું એ હરિસ્મરણ કરે છે અને પછીનો જે છે જન્મ એને ફરીથી પાછો જે મનુષ્ય જન્મ મળે છે, ઋષિ જન્મ મળે છે અને એ જળ ભરત કહેવાય છે. ખૂબ સરસ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો માતાજી. થેન્ક યુ. રીટાજી તમે બોલી શકશો? રીટાજી, યશરાજજી બોલો, રીટા માતાજી બોલો, સ્મિતા પટેલજી તમે બોલી શકશો? બરોબર યાદ નથી પ્રભુજી. ઓકે ઓકે, નો પણ પ્રોબ્લેમ. થેન્ક એવું યુ. છે ઋષિ બને છે ત્યારે કઈ મૌન વ્રત લે છે અને મને એક્ઝેક્ટલી યાદ નથી, પણ પછી કોઈને બચાવવા માટે એક જ શબ્દ બોલે છે એમ, અને બોલતા નથી ને એટલે એમ કોઈ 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 પણ રિએક્ટ જ નથી કરતી કે એટલે એમનું નામ જળ ભરત પડે છે એવું છે. પણ લાસ્ટ ટાઈમ મૃત્યુ વખતે શબ્દ બોલે છે બચાવવા માટે કોઈને. ઓકે, યસ, થેન્ક યુ. યસ, જિગ્નેશ દરબારજી તમે બોલી જાવ. ચલો હવે જિગ્નેશ દરબારજી ઘટનાનું વર્ણન કરી દો શોર્ટમાં. હા, એમાં એવું છે કે જયારે જળભરત હતા ત્યારે એમને જંગલમાં હતા ત્યારે એક તમારો વોઇસ ક્લિયર નથી આવતો પ્રભુ. કઈક આજુબાજુમાં ડિસ્ટર્બન્સ છે અથવા માઇક દૂર છે એવું કઈ છે? હરે કૃષ્ણ પ્રભુજી, હવે એકદમ પરફેક્ટ છે, એકદમ પરફેક્ટ છે, બોલો. ઓકે, તો એમાં એવું હતું કે એ જયારે જળભરત જંગલમાં જયારે હતા ત્યારે એક હિંસક પશુ એક પ્રેગ્નેન્ટ હરણને પાછળ પડ્યું હતું. તો ત્યારે પ્રેગ્નેન્ટ હરણ એક વખત જમ્પ માર્યો નદી ક્રોસ કરવા માટે કે ઝરણું ક્રોસ કરવા માટે, બચવા માટે. તો એ વખતે ક્રોસ કર્યું ત્યારે એની ડિલિવરી થઈ ગઈ અને એ વખતે હરણ, એની જે માતા હરણ હતી એ મરી ગઈ અને એનું બચ્ચું રહી ગયું. તો એ વખતે એ જળભરત જયારે એમને જોવે છે તો એમની આસક્તિ રહે છે કે નાનું બચ્ચું છે તો એમાં આસક્તિ રહી જાય છે. તો એને નાનેથી મોટું કરે છે અને એવી રીતે કરે છે. અને પછી એક વખતે પહાડ પર જતા હોઈએ કશે ઉપર, ત્યારે એ હરણનું મતલબ એમનો પગ લપસી જાય છે તો એમનું મૃત્યુ થઈ જાય અને એમનો જીવ એ બચ્ચામાં જ રહી જાય છે. તો એમનો બીજો જન્મ એમને હરણ તરીકે બને છે, મૃગ તરીકે. તો એ વખતે એરા મંદિરની બહાર પ્રસાદ ને એ બધું જમીને એમનો જે જન્મ છે પ્રસાર કરે છે. અને પછી એના પછી એમને ફરીથી એમની ભક્તિ પૂરી કરવા માટે એ જે જન્મ મળે છે એ જળ ભરતનો હોય છે. અને એમાં એ રાજાની સેવા કરતા હોઈએ. એમની એક વખત પાલખી લઈને જતા હોઈએ તો એ વખતે નીચે જોતા જાય છે કે કીડી પર પગ ના પડી જાય કે એવી રીતે. તો એ પાલખી આખી કુદાડીને લઈ જાય છે. તો એમને રાજા પૂછે કે આ શું ગાડો થઈ ગયો છે કે શું, કે આવું કેમ કરે છે, રાજાને આવું કરે છે. એ વખતે જળ ભરત બોલતા નથી હોતા તો પણ એમને સમજાવે છે રાજાને, અને રાજાને જ્ઞાન આપે છે અને પછી એમનો ઉદ્ધાર થાય એવું છે. રીબોલ, ખૂબ સરસ, ખૂબ સરસ ઘટના આપણે જોઈ ગયા હતા, બરાબર ને? ઋષભદેવના દીકરા છે ભરત રાજા, બરાબર, બધું છોડી દે છે, જંગલમાં જતા રહે છે, તપ કરે છે. પછી એક હરણનું બચ્ચું, બરાબર, ગર્ભેરી હરણ પાસે સિંહ અથવા કોઈ પશુ પડે છે, એને જમ્પ મારવામાં ડિલિવરી છે, બચ્ચા પ્રત્યે ખૂબ પ્રેમ થઈ જાય છે અને એનું જે મેઇન ઉદ્દેશ્ય સાઈડમાં રહી જાય છે અને આખો દિવસ હરણ કરે છે. એક દિવસ હરણ જતું રહે છે, ભરત રાજા શોધવા જાય છે અને પહાડ ઉપરથી લપસીને પડી જાય છે. છેલ્લે એનું જે ઈચ્છા છે એ હરણમાં રહી જાય છે, જીવ એમાં રહી જાય છે. એટલે ભગવાન હમણાં કીધું ને, યમ યમ વાપી સ્વરણ ભાવો, તો ભગવાન એને હરણનો જન્મ આપે છે, બરાબર ને? હરણ તરીકે એ રહે છે, પણ થોડી સ્મૃતિ આપે છે ભગવાન એને, બરાબર. એટલે એનો જન્મ પસાર કરી દે છે. પછી આગળનો જન્મ બ્રાહ્મણ ફેમિલીમાં મળે છે, પણ એને ખબર પડી જાય છે, ભગવાન સ્મૃતિ આપે છે, એને ખબર પડે છે કે 2 જન્મ મારા વેસ્ટ ગયા છે, ત્રીજામાં મારે ચાન્સ નથી લેવો. કઈ બોલતા નથી, આખી જિંદગી કઈ બોલે નહીં, એટલે એને જળ ભરત કહેવાય છે. પછી રાજા રાહુગણની પાલખી ઉપાડવામાં, બરાબર ને, નીચે કીડીઓ મરી ના જાય એટલે જમ્પ મારતા ચાલતા હોય છે. અને રાજા રાહુગણ ખૂબ એને ન કહેવાના શબ્દો કહે છે, પછી એને જ્ઞાન આપે છે અને પછી મૃત્યુ સમય એને ધામની પ્રાપ્તિ થાય છે. ઓકે, તો આ આખી જળ ભરતની આપણે ઘટના છે. એટલે મૃત્યુ સમયે આપણે શું યાદ આવશે, બરાબર ને? એ મુજબ આપણી ગતિ થશે આગળની, બરાબર, ખાસ યાદ રાખવું જોઈએ. ઓકે, હવે ભગવાન કહે છે કે હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખે છે. તો ભગવાનમાં આપણે મન લગાડવાનું છે. કઈ રીતના આપણે મન લગાવી શકીએ? તો કે આપણે ભગવાનને ધરાવીએ, આપણે જપ કરીએ. ભગવાન કહે છે ને 9મા ચેપ્ટરમાં, પત્રમ પુષ્પમ ફલમ તો એમ, ખાલી આટલું જ છે. ભગવાન કહે છે કે મારે ક્વોન્ટિટીની જરૂર નથી, મારે 56 ભોગની જરૂર નથી,
તમે ખૂબ પ્રેમપૂર્વક મને ખાલી તુલસી પત્ર ને થોડું પાણી મને અર્પણ કરશો ને તો ભગવાન કે હું ગ્રહણ કરું છું. બરાબર, ખાલી ભગવાન છે ક્વોલિટી છે, એમને જરૂર નથી. ભગવાનની સેવા કરવા માટે હજારો લક્ષ્મી છે ને ગોલોક વૃંદાવન ધામમાં કૃષ્ણની સેવા કરે છે. એક લક્ષ્મી નહીં, એક લક્ષ્મી નારાયણની સેવા કરી રહી છે ગર્ભોદકશાહી વિષ્ણુમાં. બરાબર, શ્રી વિષ્ણુની સેવા કરી રહ્યા છે લક્ષ્મીજી. પણ એવી તો હજારો લક્ષ્મીઓ છે એ કૃષ્ણની સેવા કરે છે ગોલોક વૃંદાવન ધામમાં. કોણ કે છે આ? બ્રહ્માજી કે છે. ક્યાં લખે છે? બ્રહ્મ સંહિતામાં. લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ. સત સહસ્ત્ર એટલે હજારો, એને ગુણ્યા પણ 100 એટલે હજારોથી હજારો લક્ષ્મીઓ જે છે એ કૃષ્ણની સેવા કરે છે. એવા ભગવાનને હું ભજવું છું, બ્રહ્માજી એમ કે છે. બરાબર, તો એવા ભગવાન માટે આપણે જપ કરીએ, ભોગ લગાડીએ તો આપણું મન એમાં લાગે. તો મન ને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન આ રીતના રાખી શકાય. અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ રૂપે મારું ધ્યાન કરી શકાય. આ રીતના આપણે ભગવાનનું આપણે ધ્યાન લગાવી શકીએ તો ભગવાન કે છે કે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરશે. કંઈ આપણે વધારે કરવાનું નથી. ભોગ લગાડવાનો છે, જપ કરવાનો છે, બરાબર. અને જે કંઈક આપણે કામ કરીએ છીએ, આપણે કર્મયોગ જોઈ લીધું, બરાબર ને. તો કઈ રીતના ભક્તિ યોગ યુક્ત કર્મ કરી શકીએ, કઈ રીતના દરેક કર્મમાં આપણે કૃષ્ણને સેન્ટરમાં રાખીને કર્મ કરી શકીએ, બસ આટલું જ કરવાનું છે. બાકી જેમ જીવીએ છીએ એમ જ જીવવાનું છે. બાકી કઈ બહુ ઝાઝો ફેરફાર નથી કરવાનો. બરાબર, આટલું કરીશું તો આપણો જે અલ્ટિમ જે ઉદ્દેશ્ય છે, જે આપણો ગોલ છે ને, એ આપણો સાર્થક થઈ જશે. એટલે હું તમને બધાને કહું છું કે એટલીસ્ટ તમે બધા એક માળા કરો, ગમે તેમ કરીને. ખાલી 7 મિનિટનો સમય લાગે. જો હવે 7 મિનિટ પણ આપણે આપણા જીવનમાં ના કાઢી શકીએ ને, આપણા આ જીવનનો ઉદ્દેશ્ય પરિપૂર્ણ કરવા માટે, તો કાલે ભગવાને કીધું હતું 4 પ્રકારના લોકો મારી પાસે નથી આવતા. એમાંથી જે પહેલો છે ને એ મૂઢ છે, મૂર્ખ છે, તેને બુદ્ધિ નથી, જે એમ કે છે કે મારી પાસે સમય જ નથી. અરે ભલામણ 7 મિનિટનો સમય નથી આપણી પાસે, એટલે ભગવાન કે છે કે મૂઢ છે, એને ખબર જ નથી કે એને શું કરવું જોઈએ. એટલે ભગવાન કે છે કે મારા શરણે નહીં આવે, મૂર્ખ છે. તો આપણે ક્યારે એ મૂર્ખની કેટેગરીમાં તો જવાનું જ નથી. 7 મિનિટ કાઢવાની છે એટલીસ્ટ આપણા માટે. ઓકે, અહીંયા એક બીજી સરસ મજાની ઘટના છે, બરાબર. અજામિલની ઘટના છે, બરાબર. એ લઈ લઈએ અને હજી આ શ્લોકમાં જોઈ લઈએ. યસ, મન લગાડવાની વાત આપણે જોઈ લીધી. તો પ્રભુપાદ છે એ સરસ એમના બુકમાં લખે છે કે જે ફોરેનરો છે, પ્રભુપાદ જયારે અમેરિકા ગયા તો બધા ફોરેનરો. હવે એના તો ક્યારે બાપ દાદોમાં એ લોકો કૃષ્ણનું નામ નહોતું સાંભળેલું ને ક્યારે, બરાબર. રહેલો છે. બધા જીવ એ ભગવાનના દાસ છે. મૂળ તો માયાના કારણે આપણે એના ઉપર આવરણ આવી ગયું છે, બરાબર. ઓલી જે અગ્નિ હોય ને એના ઉપર ધુમાડો હોય અને થોડું ફૂંક મારો તો તરત અગ્નિ છે એક ભપ દઈને પ્રગટ થઈ. ચૂલામાં આપણે રસોઈ બનાવતા તો તમને ખ્યાલ છે કે ઓલી ફૂંકણી રાખવાની, કે આપણે મનુષ્ય છીએ તો આપણો ભગવાન પ્રત્યેનો પ્રેમ છે જ. આપણે ભગવાનના દાસ છીએ જ, પણ ખાલી કોઈ ફૂંક મારવા વાળું જોઈએ. જો આપણે પ્રોપર કોઈ ફૂંક મારવા વાળું મળી જાય તો તરત આપણા હૃદયમાં કૃષ્ણ પ્રેમ પ્રગટ થઈ જાય છે, બરાબર. એટલે બધાના હૃદયમાં સુષુપ્ત અવસ્થામાં કૃષ્ણ પ્રેમ છે જ, ખાલી એને જગાવવો જોઈએ. તમે માયાપુર જાઓ તો માયાપુરમાં ગુરુકુલ છે આપણી, બરાબર. તો ગુરુકુલમાં જાઓ તેમાં બધા ફોરેનના બધા બાળકો છે, નાના નાના બાળકો છે, બરાબર. તમે વિડીયો જોવો માયાપુર ગુરુકુલનો તો એ બધા ઇંગ્લિશમાં બોલતા હોય અને છતાં કૃષ્ણની ખૂબ સેવા કરતા હોય, બધા કૃષ્ણના ભક્તો. તો ક્યાંથી આ પ્રેમ પ્રગટ થાય એનામાં? કારણ કે એ ભગવાનના ઓલરેડી ભક્તો છે જ આપણે બધા, બરાબર. તો ધીમે ધીમે આપણે આ કરીશું, બરાબર ને. શું ભોગ લગાડીશું, જપ કરીશું તો ધીમે ધીમે આપણને પણ પ્રેમ પ્રગટ થશે. કારણ કે એક વોશિંગ પ્રોસેસ છે આ, બરાબર ને. ધીમે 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 એ બધા ખરાબ જે દૂષણો છે એ નીકળતા જશે. ઓકે, અજામિલ ની ઘટનાની વાત કરતો હતો હમણાં. તો શ્રીમદ ભાગવતમના 6ઠા સ્કંદમાં પહેલા અધ્યાયમાં જેનું વર્ણન આવે છે અજામિલ. વૈદિક સમયની ઘટના છે. બ્રાહ્મણ અને એકદમ પાયસ ફેમિલીમાં અજામિલનો જન્મ થાય છે. ખૂબ પવિત્ર ફેમિલી, વેદોનું ખૂબ જ્ઞાન, ભક્તિભાવ વાળું આખું ફેમિલી, ભગવાનની સેવા કરે અને આખું એનું જે જીવન નિર્વાહ છે એ ભગવાનની સેવાથી જ ચાલે. હવે એક સમય એવું થાય છે કે એ જંગલમાં ફૂલ લેવા જાય છે, બરાબર. એ સમય એવું તો નહોતું કે ફૂલ વાળો આવી અને પાર્સલ આપી જાય,
બરાબર, ત્યાં તો ફૂલ તોડવા જવા પડતા. તો અજામિલ ફૂલ તોડવા જાય છે, તો ફૂલ તોડતો હોય છે ને, તો એને કંઈક અવાજ સંભળાય છે પાછળથી, કુતૂહલ પૂર્વક એ જોવે છે કે ભાઈ આ શું છે, શેનો અવાજ આવી રહ્યો છે. તો એ જોવે છે અજામિલ, તો પાછળ એક શુદ્ર પુરુષ અને એક વેશ્યા એટલે કે ગણિકા, એના ક્રિયાકલાપોમાં એકદમ કહેવાય ને કે બેશરમ રીતના વ્યસ્ત હોય છે બંને. અજામિલ છે એ તરત ત્યાંથી એની દ્રષ્ટિ હટાવી લે છે. આપણે બીજા અધ્યાયમાં જોયું હતું ને, બીજા અધ્યાયનો 62મો અને 63મો શ્લોક, ધ્યાયતો વિષયાન પુંસ, બરાબર, સંગસ તેસુપ જાયતે, કે આપણે કોઈ એવા વિષયોનું ચિંતન કરવા માંડીએ ને એટલે આપણે આસક્તિ થાય. જોવાથી આસક્તિ ના થાય, પણ જોઈને એનું ચિંતન કરીએ ને એટલે આપણે આસક્તિ થાય. મેં તમને બીજા ચેપ્ટરમાં સમજાવેલું. તો અહીંયા અજામિલ જોવે છે, તરત દ્રષ્ટિ હટાવી લે છે અને ત્યાંથી દૂર જવાની કોશિશ કરે છે. પણ પૂર્વ કર્મના બીજ હોય ને અંદર, એટલે એમ થાય છે કે ભાઈ ચાલ ને, જોવામાં શું વાંધો છે, જોવા દે ને શું કરે છે એ લોકો. તો એ જોવે છે. હવે જેવો એ જોવે છે અજામિલ, અને પછી ફસાઈ જાય છે. એને એ જે વરાંગના જે વેશ્યા ખૂબ ગમી જાય છે, બરાબર. વિચારે છે કે આ તો ખૂબ સુંદર છે, અને આ જે શુદ્ર પુરુષ છે ને, એ આને ભોગવવા માટે લાયક નથી. હું બ્રાહ્મણ છું, હું તો હોશિયાર છું, સર્વશ્રેષ્ઠ છું, મારે આને ભોગવવી જોઈએ, બરાબર, મારો હક છે. એ ઘરે જાય છે. અને પછી શું થાય છે, સાયકલ ચાલુ થઈ જાય. બીજા અધ્યાયમાં 62મા શ્લોક વાળી, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ તેસુપ જાયતે, સંગ થઈ જાય છે. સંગાત સંજાયતે કામ, બરાબર, ખૂબ આસક્તિ થાય છે. પછી કામાત ક્રોધો બી જાયતે, તો કામથી શું થાય, ક્રોધ આવે. ઘરે જાય છે, સતત તેના ચિંતનમાં રહે છે, વ્યાકુળ રહે છે. પત્ની પૂછે છે કે શું થયું, બરાબર. તો એમ કે છે કે તું આખો દિવસ કામ કરે છે, તું થાકી જતી હોઈશ ને, તારે કોઈ કામવાળીની જરૂર તો હશે ને. પત્ની ના પડે છે, તમારી સેવા કરવામાં મને શેનો થાક લાગે, તમે તો મારા પતિ છો, તમારી સેવા કરવી મારો ધર્મ છે, એમાં મને કોઈ થાક ના લાગે, બરાબર. તો અજામિલ કે છે ના ના, જરૂર તો પડશે તને. તો અજામિલ એમ કરીને જાય છે જંગલમાં ઓલી વેશ્યા પાસે, અને વેશ્યાને કહે છે ચાલ તું મારી સાથે. તો એ જે ગણિકા, એ વેશ્યા છે ને, એ હસે છે કે તું ભાઈ, તારું બેકગ્રાઉન્ડ જો, તું બ્રાહ્મણ છો, પવિત્ર ફેમિલીમાં આવે છો, અને હું વેશ્યા છું, મારે તો ભાઈ રોજ જો દારૂ પીવા જોઈએ, મદિરા પાન જોઈએ, મારે તો પૈસા જોઈએ, ધન જોઈએ. અજામિલ કે હું તારા માટે બધી વ્યવસ્થા કરીશ, હું તને રોજ 100 સોના મહોરો આપીશ, બરાબર. ઓલી ડિમાન્ડ કરે છે વેશ્યા, તો અજામિલ કે હું તને આપીશ. આ તો ભાઈ એમના પ્રેમમાં પાગલ થઈ ગયા, બરાબર. તો અજામિલ કે હું ચોરી કરીશ, જુગાર, વોટ એવર, તારા માટે જે કઈ કરવું પડશે એ કરીશ. ઘરે લઈ આવે છે. તો પેલા તો એના જે મા બાપ છે અજામિલના, ખૂબ દુઃખી થાય છે. અને અજામિલ, હવે તો ક્રોધ આવે છે અજામિલને, એટલે ક્રોધના કારણે શું થાય, ઝઘડો થાય છે ઘરમાં, અને મા બાપ છે છોડી જતા રહે છે. અને એમ કરીને પત્નીને પણ અજામિલ છે કાઢી મૂકે છે. હવે એ ખાલી એ વેશ્યા સાથે રહે છે, બરાબર. હવે આની તો ડિમાન્ડ રોજના 100 સોના મહોરો બ્રાહ્મણ ક્યાંથી પૂરી કરી શકે. અને પછી તો આખા ગામમાં પણ ખબર પડી જાય કે આ બ્રાહ્મણ આવો છે. બધા એને કહેવાય કે દીક્ષા આપવાનું, દક્ષિણા આપવાનું બંધ કરી દે છે. હવે આ ભાઈને કરવું પડે છે બધા ખરાબ કામ ચાલુ કરે પૈસા માટે, જુગાર રમે, અને એ હત્યા સુધીના ખરાબ કામો એ કરે છે. અને 25 વર્ષથી લઈ અને 80 વર્ષની એની આયુષ્ય સુધી આવા બધા ખરાબ કર્મોમાં બધા એમાં લેપાઈ જાય છે, અને આના ભોગવે છે. અને 80 વર્ષે એને 10મો પુત્ર થાય છે, બરોબર. 80 વર્ષે એને 10મો પુત્ર થાય છે. પણ કહેવાય ને કે અમુક સારા કર્મો હોય, બરાબર, થોડી ઘણી ભક્તિ હોય, તો ભગવાન થોડું ધ્યાન રાખે, તો બધા સંતો આવે છે એના ઘરે, અને એને કે છે કે અજામિલ, તું આ તારા જે 10મો પુત્ર છે ને, એનું નામ તું નારાયણ રાખજે, બરાબર. ઠીક છે, બરાબર ગુરુજી, હું નારાયણ નામ રાખીશ. એટલે નારાયણ રાખે છે. હવે થાય છે એવું કે આસક્તિ થઈ જાય છે નારાયણમાં, જેમ ભરત રાજાને થઈ ગઈ હતી હરણમાં, એમાં અજામિલને આસક્તિ થાય છે નારાયણમાં. સૌથી નાનો પુત્ર આખો દિવસ નારાયણ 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 નારાયણ, તો ઉઠ્યો કે નહીં, જમ્યો કે નહીં, નાસ્તો કર્યો કે નહીં, શું કરે છો, બરાબર. સતત એમાં મન બુદ્ધિ બધું જ એમાં લાગી ગયું. એક સમય એવું થાય છે કે અજામિલ ખૂબ બીમાર પડે છે. ફળિયામાં અજામિલ સૂતો હોય છે, દૂર છે નારાયણ છે, રમતો હોય છે, ખૂબ ખાંસી આવે છે, બરાબર. તો એ સમયે એને સામે યમદૂત દેખાય છે કે હવે આપણું યમદૂતનું તેડું આવી ગયું. બધા યમદૂતો આવી જાય છે, જો તમે આ બાજુ જે છે આ યમદૂતો છે, યમદૂત આવી ગયા બધા. અને અજામિલ ખૂબ ડરી જાય છે. જો ગરુડ પુરાણમાં ખૂબ વર્ણન આપેલું છે કે મૃત્યુ સમયે શું આપણી પરિસ્થિતિ થાય, બરાબર. મૃત્યુ સમયે આપણને એટલો ડર લાગે કે તમને બધાને ખ્યાલ હશે કે ઘણી વખતે મળમૂત્રનો પણ ત્યાગ થઈ જાય મૃત્યુ સમયે, તમે જોયેલું પણ હશે. ખૂબ ડર લાગે આપણને, બરાબર. તો યમદૂતો આવે છે, બરાબર.
લેવા માટે. નારાયણ ખૂબ ડરી જાય છે અને એ એકદમ આદ્ર સ્વરે બોલાવે છે કે નારાયણ નારાયણ નારાયણ. અને આ નારાયણનો જે પોકારે છે, બરાબર, તો ત્યારે નારાયણના જે વિષ્ણુ દૂતો છે ને એ હાજર થઈ જાય છે. જો ભગવાન કેટલા દયાળુ છે, કેટલા કૃપાળુ છે, આ ઘટના ઉપરથી આપણને યાદ આવે, બરાબર. તો તરત વિષ્ણુ દૂતો આવે છે અને યમદૂતોને એમ કે છે કે ભાઈ તમે આને ના લઈ જઈ શકો. યમદૂત કે અમને રોકવા વાળા તમે કોણ? આજ સુધી અમને કોઈ રોક્યા જ નથી, તમે કોણ? પછી વિષ્ણુદૂત એનો પરિચય આપે છે અને બંને વચ્ચે ખૂબ બહેસ થાય છે, બરાબર. અને પછી તો યમદૂતોને ખ્યાલ આવી જાય છે કે નહીં, આ કોઈ હાયર ઓથોરિટી લાગે છે. પછી યમદૂતો કહે છે જો આના કર્મો એવા છે ને કે આને આ ભોગવવાનું છે, આ ભોગવવાનું છે, આ ભોગવવાનું છે, આખું લિસ્ટ આપે છે. તો આ વિષ્ણુદૂત એમ કે છે કે બધી તમારી વાત સાચી છે, પણ બધું એને જે કઈ કર્યું ને એના પાપ કર્મો બળી ગયા. શું કામ? તો કે એના અંતકાલે એના મોઢા ઉપર નારાયણનું નામ હતું, કૃષ્ણનું નામ હતું ને, એટલે તમારું અહીંયા કામ પતી ગયું. જો કૃષ્ણની ભક્તિ કરીએ, કૃષ્ણ ભાવનામૃતમાં આવીએ ને, એટલે શાસ્ત્રો આપણને કહે છે કે એક વસ્તુની ગેરંટી છે કે આપણે છે ને યમરાજના કાર્યક્ષેત્રમાંથી બહાર નીકળી જઈએ છીએ. જે સૌથી મોટો જે આપણને ડર છે ને એ યમરાજના કાર્યક્ષેત્રમાં આવવું, એમાંથી આપણે તરત બહાર નીકળી જઈએ, બરાબર. ભક્તિ આપણે થોડી કે કરેલી હશે ને તો વિષ્ણુદૂત અને જે કૃષ્ણનું જે કાર્યક્ષેત્ર છે આપણે એમાં આવી જઈશું, બરાબર. એટલે એ ભક્તિનું ખૂબ મહત્વ છે, બરાબર. તો બધું એને સમજાવે છે વિષ્ણુદૂતો અને બંને વચ્ચે ખૂબ ઘણા બધા અધ્યાયોમાં આ આખી જે ચર્ચા ચાલે છે. શ્રીમદ ભાગવતમમાં વાંચો તો ઘણા બધા અધ્યાયો આપેલા છે. અને યમદૂતો હારી જાય છે અને નિરાશ થઈને યમરાજ પાસે જાય છે અને યમરાજને કહે છે તમે અમારાથી છુપાવ્યું કઈ, કે અમને કોઈ ના પાડી શકે એવું તમે કીધું તું અમને, કે કોઈ અમને કોઈ ના પાડી શકે? તો યમરાજ કે ભાઈ થયું શું પેલા એ તો કયો. કે એક વિષ્ણુદૂત કરીને આવેલા અને અમને કીધું કે ભાઈ તમે આને ના લઈ જઈ શકો. તો યમરાજ છે હસે છે કે વિષ્ણુદૂતના દર્શન થયા? તો કે હા, કે વિષ્ણુદૂત આવેલા. કે તમે તમારી જાતને ભાગ્યશાળી સમજો કે તમને વિષ્ણુદૂતના દર્શન થયા. જ્યારે કોઈ મનુષ્યના જીભ ઉપર રામ આવે, કૃષ્ણ આવે, નારાયણ આવે ને, તો ત્યાંથી આપણે ત્યાં નહીં જવાનું, આપણું કાર્યક્ષેત્ર ત્યાં પૂર્ણ થઈ જાય છે, આપણે ત્યાં નહીં જવાનું. આવું કદાચ મેં તમને વાત નહીં કરેલી હોય, યમરાજ કહે છે, બરાબર. તો અંતકાલે જયારે નારાયણનું નામ આવે તો નીલ થઈ જાય. હવે આ ઘટના ઉપરથી આપણે ખોટો મેસેજ નહીં લેવાનો કે આખી જિંદગી આપણે ભોગ કરીશું અને છેલ્લે નારાયણ બોલી જઈશું, એવું શક્ય નથી. આ એક અપવાદ છે અને અપવાદ એ આપણે બધા અપવાદમાં નહીં આવી શકીએ. અને એ પણ ખૂબ પાયસ હતો અને ખૂબ ભક્તિ કરેલી હતી 25 વર્ષ સુધી, બરાબર છે. એટલા માટે એ શક્ય બન્યું, બાકી એ શક્ય બને નહીં, બરાબર. એટલે આમાંથી એવું આપણે ઘણા બધા આમાંથી ખોટો મેસેજ લઈ લે કે અજામિલે ખૂબ આનંદ કરેલો આખી જિંદગી, તો હું કેમ આનંદ ના કરું? પણ એ તો અપવાદ હતો કે છેલ્લા નારાયણ યાદ આવે. અને છતાં ભગવાન આ વિષ્ણુદૂત આવે ને ધામમાં નથી લઈ જતા, બરાબર. વિષ્ણુદૂતો આવે છે અને અજામિલ છે ને એને પાછો જીવ એની અંદર આવી જાય છે, બરાબર. વિષ્ણુદૂતો જતા રહે છે ને યમદૂતો જતા રહે. અજામિલને ખબર પડે છે કે બહુ મોટી ભૂલ થઈ ગઈ અને બધું છોડીને અજામિલ છે ને એ હરિદ્વાર જતા રહે છે, બરાબર. અને ત્યાં ખૂબ તપ કરે છે, ખૂબ તપ કરે છે. અને પછી એ તપના અંતે એને જો હરિદ્વાર થી પછી એ જે પુણ્ય કર્મ કરે છે ને પછી એને વિષ્ણુદૂતો લેવા આવે છે ધામમાં જવા માટે. એટલે એવું નથી કે ખૂબ ખરાબ કર્મ કરશો ને છેલ્લે બોલી જશો તો ધામની તમારી ટિકિટ કન્ફર્મ થાય. ના ના ના, એવું નથી. શુદ્ધ તો થવું જ પડશે. જો એટલે ભગવાન અહીંયા અજામિલને શુદ્ધ કરવા માટે પણ ચાન્સ આપે છે. ઓકે, તો આ ઘટનાથી આપણે જરૂરથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ તમારે બધાએ. તો હવે આ જે ભક્તિ સેવાની શરૂઆત આપણે ક્યારે કરવી જોઈએ? આપણને એમ થાય કે હજી તો નાની ઉંમર છે, ઘણા ભોગ ભોગવવાના બાકી છે. પણ જો પ્રભુપાદ નાના હતા ને ત્યારે એમના જે પિતાજી ગોરમોહન ડે છે એમને સુંદર મજાનો રથ બનાવી આપે છે. પ્રભુપાદજી કહે છે કે મારે રથયાત્રા કાઢવી છે જગન્નાથજીની. તો પ્રભુપાદજી નાના એવા હતા ને તો રથયાત્રા કાઢે છે. તો કહેવાનો મતલબ છે શક્ય એટલી વહેલી તકે છે ને આપણે ભક્તિ સ્ટાર્ટ કરવી જોઈએ, બરાબર. હવે ભગવાનને કેવી રીતના યાદ કરી શકાય? તો ભગવાન છે કેવા ભગવાન છે? તો કે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ એટલે કે કવિમ એટલે કે સર્વજ્ઞ, ભૂત ભવિષ્ય વર્તમાન ભગવાન બધું જાણે છે. આપણું ભૂતકાળ, આપણું ભવિષ્યકાળ, આપણું વર્તમાન, કવિમ બધું જાણે છે. પછી પુરાણમ, ભગવાન પુરાણ છે. પુરાણ એટલે કે ભગવાન આમ બુઢા, આમ કેવા મોટી દાઢી વાળા, આદિ થઈ ગયા એટલે એવા નહીં. તો બ્રહ્માજી લખે છે કે પુરાણનો મતલબ એવું નથી અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવ યૌવનમ છે. બ્રહ્માજી કે છે કે એ આદિ પુરુષ તો છે, પુરાણ પુરુષ પણ છે, પણ કેવા છે? તો કે નવ યૌવનમ ચ. તમે કૃષ્ણજીનો ક્યારે ઘરડા હોય એવો ફોટો નહીં જોયો હોય ને, કોઈ દિવસ નહીં, કે સફેદ વાળ થઈ ગયા હોય, વ્હાઈટ દાઢી હોય
અને વાંકા વળી ગયા હોય આવો ફોટો નહીં જોવા મળે ક્યારે નેવર. કારણ કે કૃષ્ણજી એનું શરીર દિવ્ય છે, ભગવાનનું શરીર દિવ્ય હોય. તો બ્રહ્માજી કહે છે કે નવયૌવનમ છે, એ હંમેશા 16 વર્ષના તાજા હતા. જ્યારે મહાભારતનું યુદ્ધ થતું હતું ને ત્યારે ભગવાનની ઉંમર છે ને એ લગભગ 80-85 ઉપર એની ઉંમર હતી. અને ભગવાનના પુત્રોના પુત્રો હતા. ભગવાન છે ભગવાનના પુત્રોના પુત્રો. ભગવાન ત્યારે દાદા બની ગયેલા. આપણે બધા દાદા બની જાય કેવા લાગીએ, અને ભગવાન કેવા લાગે છે કૃષ્ણ? એકદમ યૌવન. નવયૌવનમ ચ. ભગવાન છે જો અનુશાસિતારમ, એટલે ભગવાન છે એ નિયંતા છે. બરાબર છે. ભગવાન બધું કરે છે, બધું ચલાવે છે, બધું ભગવાનના કંટ્રોલમાં છે. ભગવાને કીધું ને માયા નો અધિષ્ઠાતા હું છું. ભગવાન બધું કરે છે. આપણે બધા શ્વાસ કેમ લઈએ છીએ? એ ભગવાન કરાવે છે. ક્યારે એવું થયું કે થોડોક હું બ્રેક લઈ લઉં, 5 શ્વાસ લઈ લઉં, પછી હું ક્લાસ લઉં, આવું થયું? નહીં, એ બધું ઓટોમેટિક ચાલે છે. કોણ કરે છે? અંદર બેઠા છે પરમાત્મા સ્વરૂપે, ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે કૃષ્ણ બેઠા છે. એ બધું કરે છે. સૂર્ય ચંદ્ર એની ગતિમાં ફરે છે. કોણ કરે છે? કૃષ્ણ કરે છે. અણુ અણિયાર્યમ, બરાબર, અણુ અણિયાસમ. એટલે કે નાનામાં નાના જીવની અંદર પણ ભગવાન છે પ્રવેશ કરે છે. બરાબર. લઘુત્તમ, લઘુત્તર થી લઘુત્તમ, પછી સર્વના પાલન કરતા ધાતારામ, એટલે કે બધાના પાલન કરતા છે. દેવો હોય, દેવીઓ હોય, અચર હોય, ચર હોય, બધાના પાલન કરતા કૃષ્ણ છે. અચિંત્ય રૂપમ. અચિંત્ય એટલે કેવું? ભગવાનનું રૂપ કેવું છે? અચિંત્ય. જો રૂપ છે, ભગવાન એવું નથી લખેલું કે અરૂપમ. બરાબર. અચિંત્ય છે. ભગવાનનું રૂપ એવું છે કે આપણી ઇન્દ્રિયોથી પરે છે, પણ ભગવાનનું રૂપ છે. ભગવાન છે નિરાકાર નથી. ભગવાન છે એ એક વ્યક્તિ છે. બરાબર. એ તરીકે આપણે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે. ભગવાનનું તેજ કેવું છે? આદિત્ય વર્ણમ, સૂર્ય સમાન તેજ છે. બરાબર. કેવું છે? તમસ પરસ્તાત, એટલે આપણે અંધકાર આપણો છે દૂર કરે. ભગવાનનું સ્વરૂપ આવું છે. બરાબર. આગળ વધીએ. ભગવાનનું જે ઓરિજિનલ ફોર્મ છે એ આ છે. જો શ્યામ સુંદર, મુરલી મનોહર, ત્રિભંગ. બરાબર. 3 જગ્યાએથી ભગવાન વળેલા છે, નીચેથી, અહીંથી અને ઉપરથી. સીધા ઉભેલા કૃષ્ણ તમને કઈ જોવા નહીં મળે એક પણ ટેમ્પલમાં. એટલે એ કૃષ્ણને સમજવા ખૂબ અઘરા છે. 3 જગ્યાએથી તો વળેલા છે. આની પાછળ સુંદર ઘટના છે. એક વખત રાધાજી એમ કે છે કે પેલા તો આ 3 જગ્યાએથી તમે વળેલા છો ને એ સીધા થઈ જાવ તો એકદમ સુંદર ઘટના છે. ક્યારેક ચર્ચા કરીશું. ભગવાન બહુ નટખટ છે. ઓકે. તો હવે ભગવાન કે છે કે આપણે શું કરવું જોઈએ, આપણે કઈ રીતના કરી શકીશું. બરાબર ને. અંતકાલે મામેવ કઈ રીતના થશે? તો ભગવાન કહે છે કે અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરંતિ નિત્યસઃ. ભગવાન કોના માટે ઇઝીલી પ્રાપ્ત છે? ભગવાન કોના માટે સુલભ છે? તો કે હે પૃથાપુત્ર અર્જુન. જો અહીંયા પણ પૃથાપુત્ર કે છે, ફરીથી કુંતીજીને યાદ કરે છે. જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરશે, જે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરશે, જે હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરતો હશે, તો ભગવાન કહે છે કે તેના માટે હું સુલભ છું. પાર્થ તસ્યા અહમ સુલભ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિની. બરાબર. કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત છે, નિરંતર લાગેલા છે. શું કરવું જોઈએ આપણે? જો અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરંતિ નિત્યસઃ. બસ આટલું કરીશું તો ભગવાન એ ગેરંટી આપે છે કે અર્જુન એના માટે હું સુલભ છું, હું એમને મળી જઈશ, એને ચિંતા કરવાની જરૂર નથી. હવે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ શક્તિ પ્રાપ્ત કરેલી છે. બરાબર. ભૌતિક જગત કેવું છે? હું તમને વારંવાર કહું ને કે ભગવાન આ જગતના મેન્યુફેક્ચરર છે. જેને આ જગત બનાવેલું છે ને એ શું કે છે? જો દુઃખાલયમ અશાશ્વતમ. બરાબર ને. જો આ શ્લોકમાં ભગવાન ક્લિયરલી કે 8.15 કે ભાઈ આ સંસાર મેં બનાવેલો છે અને એ દુઃખાલયમ છે. પણ આપણે એમ કહીએ છીએ ભગવાન દુઃખાલયમ ને, તો સુખાલયમ છે. અમને ત્યાં બહુ આનંદ આવે છે, ખૂબ મજા કરીએ છીએ. આપણે હોટલ સમજીએ છીએ, પણ ભગવાન કહે છે કે આ હોસ્પિટલ છે, આ જેલ છે. તમને બધાના સુધારા ગ્રહમાં મોકલેલા છે. પણ આપણે શું કહીએ છીએ કે હમ નહીં સુધરેંગે. ભગવાન તમારે જે કરવું એ કરો, અમે સુધરશું નહીં. તમે ભલે 84 લાખ યોની બને, અમે તેમાં ફરશું અને ફરીને પાછા આવશું. ફરી અમે સુધરશું નહીં, હમ નહીં સુધરેંગે. તો શું થાય? ફર્યા રાખે 84 લાખ યોનીઓમાં. બરાબર ને. દુઃખાલયમ. ભગવાન કહે છે કે દુઃખાલયમ છે. આ જગત કેવું છે? અશાશ્વતમ છે. જો ઘણા બધા મોટા સંતો મહંતો હોય ને એમ કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જગત મિથ્યા એમ કે, પણ નહીં, જગત મિથ્યા નથી, જગત ખોટું નથી. જગત બનાવેલું છે આપણા માટે. ભગવાને બનાવેલું છે, સાચું જગત છે. જગત સત્ય છે,
મિથ્યા નથી, પણ કેવું છે, અશાશ્વતમ છે, અશાશ્વતમ, ટકાઉ નથી. અથવા તો અહીંયા આપણે જન્મ મૃત્યુમાં સતત રહીશું પણ આપણે ઓરિજિનલ સુખ અહીંયા નહીં મળે, અશાશ્વતમ છે. બરાબર ને? ઓકે, આગળ જઈએ તો હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે, જ્યાં વારંવાર જન્મ મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે ને, કદાપી પુનર્જન્મ પામતો નથી. ભગવાન તમે કહો છો કાંઈ દુઃખાલય અશાશ્વતમ છે, તો એવું કોઈ સ્થાન છે ભગવાન જ્યાં દુઃખ ના હોય, જે શાશ્વત હોય, જ્યાં ખૂબ આનંદ હોય? તો ભગવાન કે હા, એવું એક સ્થાન છે. મારું જે સ્થાન છે ને એ ત્યાં કઈ દુઃખ નથી, ત્યાં પુનર્જન્મ નથી, ત્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી. ભગવાન કહે છે, ભગવાન એ સમજાવે છે કે ભૌતિક જગતનું સર્વોચ્ચ લોક કયું છે? ભૌતિક જગતનું સર્વોચ્ચ લોક આપણે ગોલોક ચાર્ટમાં જોઈ ગયા હતા. હરે કૃષ્ણ. બ્રહ્માજીનું જે લોક છે એ સર્વોચ્ચ લોક છે, એને સત્ય લોક પણ કહેવાય. તો અહીંયા ભગવાન કહે છે કે ભલે કદાચ બ્રહ્માજીનું પણ લોક હોય ને, બરાબર, કે નિમ્નતમ લોક હોય એટલે કે નરક લોક હોય. બ્રહ્માજીનું લોક એ આવી ગયું અને નીચેનું નરક લોક પણ આવી ગયું. શું કે છે? દુઃખોના સ્થાન છે એ બધા. બરાબર. તો પ્રભુપાદ ક્લિયરલી કહે છે કે તમે ખૂબ પુણ્ય કર્મો કરો, ખૂબ પુણ્ય કર્મો કરો, ખૂબ દાન કરો, ખૂબ સારા કર્મો કરો, ખૂબ યજ્ઞ કરો અને કદાચ તમે બ્રહ્માજી બની જાઓ તો ફાયદો શું? પ્રભુપાદ કહે છે ફાયદો શું છે? અહીંયા ભગવાન કહે છે કે સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ લોક છે, દુઃખોના સ્થાન છે. તમે બ્રહ્માજી પણ બનશો તો પણ તમારે ફરીથી જન્મ લેવો જ પડશે. બ્રહ્માજીનું આયુષ્ય 100 વર્ષનું છે. આપણે જોઈ ગયા હતા કાલની સ્લાઇડ આપણે લીધી હતી, ચેપ્ટર નંબર 4 ની શરૂઆતમાં. નો યાદ હોય તો ફરીથી એકવાર વિડીયો જોઈ લેજો. બ્રહ્માજીનું આયુષ્ય 100 વર્ષનું છે. આપણે 100 વર્ષ નહીં, એના 100 વર્ષ. ઓકે, તો એ મૃત્યુ, તમે ઇન્દ્ર બની જાવ ને, કદાચ બ્રહ્માજી અને ઇન્દ્ર બંને પોસ્ટ છે, તમે કદાચ ઇન્દ્ર બની જાવ તોય તમારે જન્મ લેવો પડશે. તો શું કરવું જોઈએ? ભગવાન શું કહે છે? તો ભગવાન કહે તમે મારું તમે ચિંતન કરો ને, તો તમે મારા ધામમાં આવશો ને તો તમારું અહીંયા ટિકિટ કન્ફર્મ થઈ જશે અને પછી તમારે જવાનું નથી. જો બ્રહ્માજી છે એ કૃષ્ણની આરાધના કરે છે, વિષ્ણુની આરાધના કરે છે, જો આજુબાજુમાં બધા સાંભળે છે, ભગવાનની સ્તુતિ કરે છે, ભાગવતમાં આવે છે. જો અહીંયા શિવજી છે ને એ ભગવાનને સંકર્ષણ રૂપમાં ભજે છે, એ ભગવાનને સંકર્ષણ રૂપમાં પ્રેમ કરે છે. તો એ જો શિવજી પણ માતા પાર્વતીજીને ભગવાનની કથા સંભળાવે છે, બધા આજુબાજુમાં એકદમ ભાવપૂર્વક સાંભળે છે. પાર્વતીજી પૂછે છે કે આ જગતની અંદર સૌથી શ્રેષ્ઠ શું? તો શિવજી કહે છે કે સૌથી શ્રેષ્ઠ હોય ને તો એ વાસુદેવની ભક્તિ છે. બરાબર. આવું શિવજી ક્યાં કહે છે? બરાબર, આવું આપને વર્ણન ક્યાં મળે? તો શ્રીમદ ભાગવતમનો 4થો અધ્યાય અને 4થો સ્કંદ અને 24મો અધ્યાય એમાં આપણે જઈએ ને તો આપણને એમાં શિવજી રુદ્ર ગીત આપને કહે છે. એમાં સુંદર મજાનું વર્ણન કરે છે. શિવજી ભગવાનની સ્તુતિ કરે છે કે યહ પરમ રહસ સાક્ષાત ત્રિગુણતા જીવ સંગીતાત ભગવતમ વાસુદેવમ પ્રપન્ન સ પ્રિયો હિ મે. એમાં કે છે, શિવજી કે છે કે જે મનુષ્ય, જે જીવ, બરાબર, અને આ જગતના જે મનુષ્ય, જીવ અને આ જગતના બધાના જે નિયંતા છે, જો શિવજી સ્વીકારે છે કે નિયંતા કોણ છે? કૃષ્ણ છે, વાસુદેવ છે. શિવજી કે છે કે જે મનુષ્ય, જીવ અને જગત બધાના નિયંતા એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવને શરણાગત થયેલો હોય છે ને તો શિવજી કે છે કે મને ખૂબ પ્રિય છે. તો મહાદેવ કે છે કે જે વાસુદેવની ભક્તિ કરે ને એ મને ખૂબ પ્રિય છે, એ મને ખૂબ ગમે છે. શિવજી ભગવાનની ખૂબ સુંદર મજાની સ્તુતિ કરે છે. નમ પંકજના ભાય ભૂત સૂક્ષ્મેન્દ્રિયાત્મને વાસુદેવ શાંતાય કુટસ્થાય સ્વરોચિસે. બરાબર. 4.24.34 ચોથો સ્કંદ 24મો અધ્યાય અને 34મો શ્લોક શિવજી બોલે છે ભગવાનની. ખૂબ ઘણા બધા શ્લોક છે, વાંચજો તમે શ્રીમદ ભાગવતમ. એમાં શિવજી સ્તુતિ કરે છે ભગવાનની. બરાબર. તો જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે, હવે આ છેલ્લો શ્લોક છે. હવે અહીંયા ભગવાન છે એ પાછું કન્ક્લુઝન આપી દે છે. જો વેદેશુ યજ્ઞેશુ તપસુ ચેવ દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અત્યંત તત્સર્વમિદમ વિદિત્વા યોગી પરમ સ્થાનુપોતિ ચાધ્યમ. કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન એટલે 4 વેદો, બરાબર, 18 પુરાણો, 108 ઉપનિષદો વાંચે, બીજા તંત્રો, સ્મૃતિ ને આ બધું વાંચે છે. બરાબર. એનાથી જે કઈ ફળ મળે છે તે. બરાબર. પછી તો કે તપ, ઘણા બધા તપ કરે, ગુફામાં જાય ને ખૂબ તપ કરે, બેસી જાય વર્ષો સુધી. તો ભગવાન કે એ તપથી જે ફળ મળે છે તે ફળ
પછી તો કે યજ્ઞ, ઘણા બધા યજ્ઞ કરે, આપણે બધા કરીએ છીએ નવચંડી યજ્ઞ, ઘણા બધા નાના નાના યજ્ઞો કરીએ, દેવી દેવતાઓ મોટા મોટા યજ્ઞ કરે, બરાબર, ઘણા બધા મોટા મોટા યજ્ઞો થાય, વેદોમાં ઘણા બધા યજ્ઞોનું વર્ણન છે. તો એ યજ્ઞ કરવાથી જે ફળ મળે છે, બરાબર, જો વેદાધ્યન થી ફળ, તપ થી ફળ, યજ્ઞ થી ફળ, અને હવે દાન કરવાથી જે કઈ ફળ મળે, દાન, આપણે બધા દાનમાં માનીએ ને ભૌતિક જગતમાં, આપણી પાસે થોડા પૈસા હોય તો આપણે એમ થાય કે થોડું દાન કરીએ આપણે, બરાબર. તો પણ મોસ્ટલી આપણે સકામ દાન આપણે જે કરતા હોય ને એમાં કંઈક આપણે આપણી ઈચ્છા હોય છે, કા આપણે થોડું કહેવાય કે આપણી નામના થાય, અને કા આપણને આવતા જન્મમાં આપણને સારો જન્મ મળે, આની આપણી કંઈક કામના હોય છે. તો આવું જે દાન કરવાથી જે ફળ મળે છે ભગવાન કહે છે, અથવા તો સકામ કર્મ, હમણાં મેં કીધું કઈક ઈચ્છા હોય સકામ કર્મો કરે, આનાથી જે પ્રાપ્ત થતું જે ફળ છે એનાથી વંચિત નથી રહેતો. જો કોણ વંચિત નથી રહેતો, તો કે જે ભક્તિમય સેવામાં લાગે. જો ખાલી આપણે આટલું કરવું છે, ખાલી આપણે ભગવાનની ભક્તિમય સેવામાં લાગી જઈશું ને, તો ભગવાન એમ કે છે કે આ કોમ્બો પેક છે ભાઈ, આની અંદર બધું આવી જશે તારે, બરાબર. તારે અલગ અલગ કઈ કરવાની જરૂર નહીં, તું વેદાધ્યયન કરે, તપ કરે, યજ્ઞ કરે, દાન કરે, સકામ કર્મો કરે, ઉપાસના કરે, પારાયણ કરે, અનુષ્ઠાનો કરે, પણ ભગવાન કે તું ખાલી આટલું કર ને ભાઈ, હું તને આની અંદર બધું આપી દઉં છું ને, હું તને કોમ્બો પેક આપી દઉં છું, બધાનું ફળથી તું વંચિત રહીશ નહીં. તે કેવળ ભક્તિ કરવાથી સર્વ ફળો પામે છે, અને ફળ પામે છે એટલે ખાલી ફળ જ મળશે? ભગવાન કે નહીં નહીં, સનાતન ધામને તું આવી જઈશ, તું મારા ધામમાં આવી જઈશ, બરાબર. આપણે કાલે ધ્રુવ મહારાજની ઘટના નહોતી લીધી, પણ ધ્રુવ મહારાજનું એવું છે કે એ બ્રહ્માજી થી પણ ઊંચું ધામની કામના સાથે જાય છે તપ કરવા માટે. તો ભગવાન આવે છે, નારાયણ આવે છે, અને પછી તો ધ્રુવ મહારાજને પછતાવો થાય છે કે મેં ખોટું કરી નાખ્યું, આવું ના કરવું જોઈએ, બરાબર. પણ પછી ભગવાન કહે છે કે તે ઈચ્છા કરેલી ને બ્રહ્માજી કરતા મોટું ધામ જોઈએ, તો હું તને ધામ પણ આપીશ, મોટું ધામ, અને તને અલ્ટિમેટ એટલે કે મારું સનાતન ધામ પણ આપીશ, બરાબર. એટલે જો એને 36,000 વર્ષ સુધી અહીંયા રાજ્ય ભોગવવા માટે આપે છે કે ભાઈ તે ઇન્દ્રિય ભોગની કામના કરેલી ને ધ્રુવ મહારાજને, બરાબર, તો કે વાંધો નહીં, તને 36,000 વર્ષ સુધી તને એવું રાજ્ય આપીશ કે જે તારી બધી ઇન્દ્રિયો છે ને એ પ્રબળ રહેશે અને તું એ ભોગવી શકીશ, અને પછી એ ભોગ ભોગવ્યા પછી તું મારા ધામને પામીશ. એટલે જો બંને મળે છે, ફળ પણ મળે છે અને ધામ પણ મળે છે. તો આટલા ભગવાન છે એ દયાળુ છે આપણા ઉપર. ગોલોક વૃંદાવન ધામ, જો અહીંયા જે કઈ પશુઓ છે, પક્ષીઓ છે, વૃક્ષો છે, તો ધામની અંદર બધું છે ને એ બધું ચેતનવંતું છે. અહીંયા કેમ આપણે પથ્થર હોય તેમાં ચેતના ના હોય, પણ ધામની અંદર પથ્થરમાં પણ ચેતના છે, વૃક્ષમાં પણ ચેતના છે, એ પણ પોતપોતાની કેપેસિટી મુજબ કૃષ્ણની સેવા કરે છે, બરાબર. તો એને કહેવાય શાંત ભાવે ભક્તિ કરવી. ગાય પણ ભગવાનની સેવા કરે, વૃક્ષ પણ ભગવાનની સેવા કરે, પથ્થર પણ ભગવાનની સેવા કરે, તો એને કહેવાય શાંત ભાવે ભક્તિ. જો આ ગાય ભગવાનની સેવા કરે છે તો ભગવાન પણ ગાયને પ્રેમ કરે છે. અહીંયા જો યશોદા માતાજી છે ને એ લાકડી લઈને આવે છે, ક્યાં ગયો મારો કાનો, માખણ કોણ ખાઈ ગયું, બધું કોને જોડી નાખ્યું માખણ બધું. જો અહીંયા જો કાનુડો છુપાઈ જાય છે, બરાબર. વાત્સલ્ય ભાવ છે. જો આપણે બધા છે ને ભગવાનને ભગવાન માનતા નથી ભૌતિક જગતમાં. આપણે કૃષ્ણ પ્રત્યે આપણે મંદિરમાં જઈને તો આપણને ડાઉટ છે કે આમાં ભગવાન હશે. શું કામ? આપણને ભગવાન પ્રત્યે પ્રેમ નથી, આપણો છે ને ભગવાન પ્રત્યે સંબંધ નથી હજી, એટલે આપણે ભગવાનને ભગવાન માનતા નથી. અને વૃંદાવનની અંદર બધાને વૃંદાવનમાં પણ ભગવાનને ભગવાન માનતા નથી. જો યશોદાજી છે ને એ ભગવાનને ભગવાન નથી માનતા, એની ગોપીઓ ભગવાનને ભગવાન નથી માનતી, એના ગોપ બાળો ભગવાનને ભગવાન નથી માનતા. પણ આપણામાં એનામાં ફેર છે. આપણે ભગવાનને એટલે નથી માનતા કે આપણે ભગવાન પ્રત્યે પ્રેમ નથી, અને વૃંદાવન વાસીઓ, ગોલોક વાસીઓ, ગોલોક વૃંદાવન વાસીઓ ભગવાનને ભગવાન નથી માનતા, કારણ કે એ ભગવાનના પ્રેમમાં એટલા ડૂબેલા છે કે એને યાદ જ નથી કે આ છે ને કૃષ્ણ એ ભગવાન છે. યશોદા માતાજીને કોઈ એમ કે તમારા લાલાએ પૂતનાનો વધ કરી નાખ્યો, કે તમારા લાલાએ તો ગોવર્ધન પર્વત ઉપાડી દીધો, તો યશોદાજી કે શું વાત કરો છો, એ તો પાછળ નંદ બાબા હતા ને લાકડીનો ટેકો હતો, એટલે આનામાં તો કઈ હિંમત નથી, બરાબર ને. હું હમણાં લાકડી લઈને પાછળ દોડું તો રડતો રડતો હમણાં લપાઈ જશે મારી સોળમાં. એટલે ભગવાન કોઈ માનતું જ નથી. એટલે તો ભગવાને ભગવદ ગીતા કહેવા માટે વૃંદાવન છોડવું પડ્યું, કારણ કે અહીંયા કોઈ ભગવાન માનવા તૈયાર નથી. ત્યાં ભગવદ ગીતાનું જ્ઞાન આપે તો કોઈ માને જ નહીં. ભગવાનનું ઐશ્વર્યમાં કોઈને રસ નથી. ગોલોક વૃંદાવન ધામમાં, વૃંદાવનમાં તમે એમ કહો કે કૃષ્ણને આટલા બધા ઐશ્વર્ય છે, ને તો ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે, એ તો સ્વામી છે, ને એ તો નિયંતા છે, અમને કઈ રસ નથી ભાઈ એમાં.
અમને તો એમાં રસ છે કે અમારા કૃષ્ણએ જમી લીધું, અમારા લાલાને માખણ આજે મળી ગયું કે નહીં, અમારા લાલાની તબિયત તો સારી છે ને, અમને એમાં રસ છે ભાઈ. એનું જે કઈ ઐશ્વર્ય હોય તે અમને એમાં રસ નથી. એટલે ભગવાનના ભક્તો છે ને ભગવાનને ઐશ્વર્યમાં બહુ રસ નથી, પણ ભગવાન છતાં 10મા અધ્યાયમાં 11મા અધ્યાયમાં ઐશ્વર્ય કહે છે કે જે નવોદિત ભક્ત હોય, નિયોફાઇટ હોય ને, એને ભગવાન પ્રત્યે પ્રેમ થાય, સંબંધ બંધાય, એટલે ભગવાન એના ઐશ્વર્યનું વર્ણન કરે, વિભૂતિનું વર્ણન કરે. પણ ગોલોક વૃંદાવન ધામમાં વૃંદાવનમાં કોઈને ભગવાનના ઐશ્વર્ય સાથે કઈ લેવા દેવા નથી. કહેવાનો મતલબ છે આ આખા ચેપ્ટરનો સાર એ છે કે ભાઈ ખાલી હાથે આપણે જન્મેલા છીએ અને આપણે ખાલી હાથે જ આખી પૃથ્વીને આપણે છોડીને જતું રહેવાનું છે. બરાબર છે. તો એલેક્ઝાન્ડર છે ને આખી પૃથ્વી એને જીતી લીધી હતી, પણ છતાંય એને એક નાના આટલી જગ્યામાં છેલ્લે એ સમાઈ ગયું. બરાબર. તો આપણે પણ કદાચ ગમે એટલું કરીશું પણ છતાં એક ભગવાન જયારે કાલ સ્વરૂપે આપને દર્શન કરાવશે, જો આપણું મૃત્યુ થાય એ જે સમય છે ને એને કાલ કહેવાય, તો એ પણ ભગવાન છે. તો આપણે બધાને ભગવાન એક વખત દર્શન કરાવે છે કાલ સ્વરૂપે. બરાબર. તો ત્યારે ભગવાન આપણું બધું હરી લે છે, બધું આપણું લઈ લે છે, આપણી ડિગ્રી લઈ લે છે, આપણા પૈસા લઈ લે છે, આપણો વૈભવ લઈ લે છે, બધું લઈ લે છે. બરાબર. પણ જો આપણે ભગવાનની ભક્તિ કરી હશે, જપ કર્યા હશે, ભગવાન આજે કીધું ને અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, કઈ રીતના થશે ભગવાન આ બધું, તો ભગવાન આગળ કહે છે કે જે નિત્ય એનું મન મારામાં લગાડશે, મારું સ્મરણ કરશે તો મારા ધામને પામશે. તો આપણે જયારે કાલ સ્વરૂપે ભગવાન દર્શન કરવા આવશે તો આપણે ભગવાન સાથે લેતા જ હશે. એવું નહીં કે આપણો કર્મ મુજબ આગળ ગતિ થશે, નહીં. ભગવાન કહેશે ચાલ આવી જા, હવે ફિનિશ, બહુ તું હેરાન થઈ ગયો, ચાલ મારી સાથે આવ ધામમાં. તો આપણે બધા બહુ પ્લાન કરીએ છીએ મૃત્યુ માટે. શું પ્લાન કરીએ? LIC ની પોલિસી આપણે બધાએ લીધેલી છે, ટર્મ પ્લાન લીધેલા છે, મારું મૃત્યુ થાય તો મારા દીકરાને આટલા પૈસા મળે, આ મળે. આપણે સુંદર મજાનું મકાન બનાવતા જઈએ છીએ કે મારો દીકરો હેરાન ના થાય, એને મકાન મળે. બેંક બેલેન્સ મૂકતા જઈએ છીએ. બરાબર ને? આ બધું કરીએ ને આપણે ખૂબ કહેવાય કે એજ્યુકેશન લઈએ કે આપણે બધા પૈસા પ્રાપ્ત થાય, એટલે ઘણું બધું પ્લાન કરીએ છીએ, પોલિસીઓ બધું લઈએ છીએ. બરાબર. પણ આપણે જે અલ્ટિમેટલી જે પ્લાન કરવાનો છે, જે ભગવાનની જે પોલિસી જે છે એ આપણે લેવી જોઈએ ખરેખર, કે આપણે અહીંથી છૂટી શકીએ. અને એ પોલિસીનું પ્રીમિયમ બહુ ઓછું છે, બહુ ઓછું પ્રીમિયમ છે. ખાલી જોબ કરવાના છે, સવારમાં ઉઠો, થોડું વહેલું ઉઠવાનું છે અને ભગવાનનું નામ લેવાનું છે. અને 3 ટાઈમ આપણે જમીએ છીએ તો ખાલી આગળ 15 મિનિટનો સમય કાઢી લેવાનો છે, એમાં કઈ નવીન નથી. 15 મિનિટનો સમય કાઢીને ભગવાન માટે એક અલગ સુંદર મજાની પ્લેટ જુદી રાખવાની, અને આપણે ચાખવાનું નહીં. અને સાત્વિક ભોજન બનતું હોય ડુંગળી લસણ વગરનું, તો એ એમાં સુંદર મજાનો કહેવાય કે પીરસી અને ભગવાનને આપણે અર્પણ કરી દઈએ કે કૃષ્ણ તમે જમો. બરાબર. કે હે ભગવાન એવો તમે ભોગ જમો કે તમે જમ્યા પછી આ જે પ્રસાદ બને એ જે તે જીવના પેટમાં જાય તો એના હૃદયમાં શુદ્ધ કૃષ્ણ પ્રેમ પ્રગટ થાય. એવી રીતના ભગવાન તમે જમો. તો આ રીતના આપણે ભગવાનને ભોગ લગાડીએ અને આપણે માળા કરીએ અને જ્યારે જ્યારે સમય મળે ત્યારે ભગવદ્ ગીતા અને ભાગવતમ વાંચીએ અને બસ આ રીતના ક્લાસ એટેન્ડ કરીએ અને બસ આખો દિવસ પછી આપણે આપણું કામ કરીએ. આટલું જ કરવાનું છે, આટલું જ આનું પ્રીમિયમ છે. પણ આપણે આ પોલિસી લેતા નથી તો આપણે ફરીથી આવવું પડશે. આપણી એકેય પોલિસી આપને કામ નહીં લાગે, કરોડો રૂપિયાની પોલિસીઓ આપને કામ નહીં લાગે. તો આ જન્મમાં, આવતા જન્મમાં આપણા કર્મ મુજબ આપણે બની ગયા હઈશું વંદો કે કરોડિયો, પછી ક્યાં પોલિસી લેવા જઈશું આપણે એ સમયે. બરાબર ને? તો પ્લીઝ ભગવાનની આ જે પોલિસી છે, જે ચૈતન્ય મહાપ્રભુ નિત્યાનંદ પ્રભુ આવે છે આપણને આ પોલિસી આપવા માટે કળિયુગની અંદર, શિલા પ્રભુપાદજી આ પોલિસી વેચવા માટે આપણી પાસે આવે છે. ભગવાનના ભક્તો, ભગવાનના એજન્ટ, ભગવાનના દાસ બનીને, ભગવાનના સેવકો બનીને આપણી પાસે આ પોલિસી વેચવા માટે આવે છે. તો આપણે સહર્ષ સાથે આ પોલિસીને આપણે સ્વીકારવી જોઈએ. ઓકે, આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ કરું છું અને મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. હું તમારો બધાનો આભારી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. થેન્ક યુ. આભાર તમારો બધાનો. આપણે બધા એક માળા કરી લઈએ. આજ તો આપણે ભગવાને ઘણું બધું આપણને કીધું અને આપણે ઘણું બધું સમજી ગયા. તો તમે બધા 7 મિનિટનો સમય કાઢો. જો લેવલ 1 નો મારો તમને સમજાવવાનો અને
આજે ક્લાસનો ઉદ્દેશ્ય લેવલ 1 નો ખાલી એટલો જ છે કે તમે બધા એક માળા કરો, ખાલી ફક્ત ને ફક્ત આટલો ઉદ્દેશ્ય લઈ, બરાબર, કે તમે એક માળા કરો. ઓકે, તો પ્લીઝ